સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે ભગવદ્ ગીતાનો એક વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અધ્યાય કર્મયોગ એના વિશે ચર્ચા કરીશું. ઘણા બધા પ્રશ્નો આપણા જીવનમાં હોય છે કર્મને લઈને. કર્મનો હિસાબ કેવી રીતે થાય છે, કર્મની સાયકલ કેવી રીતે ચાલે છે, પાપ અને પુણ્ય કઈ રીતે થાય છે, આપણા જીવનમાં સુખ અને દુઃખ કઈ રીતે આવે છે, આવા ઘણા બધા પ્રશ્નો. એનો જવાબ આજે આપણને ભગવાન આપશે ચેપ્ટર 3 માં. તો સ્ટાર્ટ વિથ મંગલાચરણ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે વંદન કરીએ કે જેના બહુ સરસ મજાના ડીટી વિગ્રહ જે છે બેંગ્લોરમાં સ્થિત છે અને ત્યાં બેઠા બેઠા આપણને દર્શન આપી રહ્યા છે અને આપણને બધાને એક તાંતણે બાંધ્યા છે. અધરવાઇઝ ક્યાં આપણે મળી શકીએ. લલિત કુમાર વૈદ પ્રભુ રાજકોટમાં બેઠા છે, પરેશ શાહ પ્રભુ સુરતમાં છે, વિનીતા પટેલજી અમદાવાદમાં છે, અમરીશ પટેલ પ્રભુ આણંદ જિલ્લામાં છે, ક્યાંક કેટલા બધા લોકો, સુલોચના માતાજી ન્યૂ જર્સીથી જોડાયા છે, ભૂમિકાજી પણ યુએસએમાં આઈ થિંક એટલાન્ટા કે જોર્જિયામાં છે, સાઉદી અરેબિયામાંથી કેટલા બધા લોકો જોડાય છે આપણી સાથે, કુવૈતથી જોડાયા છે, ગલ્ફ કન્ટ્રીઝ બધા, યુરોપ, બધા અલગ અલગ, ઇન્ડિયામાં અલગ અલગ સિટીમાંથી, સ્ટેટમાંથી. પણ એક શ્રી શ્રી રાધા ગોવિંદ મેંગલુરુ કે જેની લિંક તમને ક્યાંક મળી, જેવી તો મને ક્યાંક મળી હતી, ફેસબુક ઉપર આપણે ક્યાંક એડ ઉપર ક્લિક કર્યું કે વોટ્સએપ ગ્રુપમાં ક્યાંક આપણને કોઈકે મોકલી હતી ને આપણે ક્લિક કરી અને એ એક ક્લિકથી આપણી લાઈફમાં બહુ મોટું પોઝિટિવ પરિવર્તન આવ્યું. તો એવા શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, ગૌર નિતાઈ કી જય, નરસિંહ દેવ કી જય. અને સ્ટાર્ટ વિથ મંગલાચરણ. મંગલાચરણ જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો શરૂઆતમાં જેમ આપેલું છે ભૂમિકામાં, તો એમાંથી પણ તમે વાંચી શકો છો અને હમણાં સ્ક્રીન ઉપર પણ આપણે શેર કરશું. મનદીપ પ્રભુ સ્ક્રીન શેરિંગ તમારે કરવું પડશે. તો હું મંગલાચરણથી સ્ટાર્ટ કરું છું. યસ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम राम हरे हरे. यस, हरे कृष्ण. ओके, we can start. મંદિર પ્રભુ મારો અવાજ આવી રહ્યો છે તમને? હરે કૃષ્ણ મંદિર પ્રભુ. ક્લાસ છે પ્રભુજી. યસ પ્રભુ. હા, સ્ક્રીન શેરિંગ પ્રભુ તમારે કરવું પડશે. હા પ્રભુ, કરું પ્રભુ. હા, તમે સ્ક્રીન શેર કરો પીપીટી. અરે સ્લાઇડ શેર નથી થઈ રહ્યા છે. ઓકે, તો ચેપ્ટર 3 કર્મયોગ. આની પેલા 2 અધ્યાય આપણે કમ્પ્લીટ કર્યા. પહેલાથી બીજા અધ્યાય અને બીજાથી ત્રીજા અધ્યાયને આપણે આજે કનેક્ટ કરી અને આપણી યાત્રા આગળ વધારશું. ચેપ્ટર 1 કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ અને ચેપ્ટર 2 ગીતાનો સાર અને ચેપ્ટર 3 કર્મયોગ, એના તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. એક એક્સરસાઇઝ છે આજે તમારા બધા માટે, ખાસ કરીને જે લોકો ફર્સ્ટ ટાઈમ જોડાયા છે એ લોકો માટે. ચેટ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ એ કરવાનું છે, તમારું નામ તો ઓલરેડી લખેલું જ છે એટલે નામ નહીં લખો તો ચાલશે. તમે ક્યાં સિટીમાંથી છો એ, અને સાથે તમે ભગવદ્ ગીતાનો આ કોર્સ છે એ કયા પર્પઝથી જોઈન કર્યો છે, વોટ ઇઝ યોર ઓબ્જેક્ટિવ. આ કોર્સ જોઈન કરવા પાછળનું તમારું શું ઓબ્જેક્ટિવ, પર્પઝ શું, કઈ આપણે હેતુ શું છે, તો એ તમારે ટાઈપ કરવાનું છે. ખાસ જે લોકો ફર્સ્ટ ટાઈમ એટેન્ડ કરી રહ્યા છે અને એટ ધ એન્ડ ઓફ ધ ક્લાસ એ બધા જોઈ લેશું, હું સેવ કરીને રાખીશ, જેથી કરીને નેક્સ્ટ 15 દિવસ જે આપણી પાસે છે આજના પછીના, આપણે પ્રયત્ન કરશું કે તમારો જે ઓબ્જેક્ટિવ છે એ પૂરો થાય. બધાના અલગ અલગ કારણ હોઈ શકે કોર્સ જોઈન કરવા માટે. એ શું કારણ છે તમને જ ખબર હોય, તો દેટ યુ કેન ટાઈપ ઇટ ડાઉન. તમે ચેટ બોક્સમાં લખી શકો છો તમે ક્યાં સિટીમાંથી છો અને તમારો ઓબ્જેક્ટિવ શું છે આ કોર્સમાંથી. તો આપણે પ્રયત્ન કરીશું
કે 15 દિવસમાં તમારો જે ઓબ્જેક્ટિવ છે પૂરો થાય. યસ, કર્મયોગ. યસ પ્રભુ, નેક્સ્ટ. તો એની એક સમરી છે, પહેલા તો બેઝિક એનું ઓવરવ્યુ, કે સૌથી પહેલું છે 3જા અધ્યાયના પહેલા અને બીજા શ્લોકમાં અર્જુનજીની મૂંઝવણ છે, ત્યાગ કે કર્મ. પછી 3જા થી 9મા શ્લોકમાં નિષ્કામ કર્મયોગ જ્ઞાનયોગ કરતા શ્રેષ્ઠ છે કઈ રીતે, એના વિશે આપણે જોઈશું. કર્મકાંડ થી કર્મયોગ 10મા થી 16મા શ્લોકમાં. 17 થી 35મા શ્લોકમાં સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ કેવી રીતે થઈ શકે. અને છેલ્લે વાસના પર વિજય મેળવવું, સૌથી મોટો દુશ્મન જે કામ, 36 થી 43મા શ્લોક. ધીસ ઇઝ ઓવરવ્યુ. આજનો આપણો ઓબ્જેક્ટિવ આ છે, આપણે આ 5 વસ્તુ છે કવર કરીશું. બિફોર વી સ્ટાર્ટ, એક ચોથી જે આમાં તમને ઓવરવ્યુમાં જે દેખાય છે 3.17 થી 35, એમાં એક ચિત્ર છે એક પરિવારનું. 4 લોકો દેખાઈ રહ્યા છે તમને સ્ક્રીનમાં. જૂના બધા સ્ટુડન્ટ છે એમને તો ખ્યાલ જ હશે. નવામાંથી જો કોઈને આઈડિયા હોય કે કોણ છે, અથવા તો મતલબ ઇફ યુ કેન આઈડેન્ટિફાઈ ધ પીપલ ઇન ધ ફોટો, તો તમે કહી શકો છો, હેન્ડ રેઝ કરી શકો છો. જો નવા વિદ્યાર્થીઓ છે એમાંથી કોઈને ખ્યાલ હોય, નવા પાર્ટિસિપેટ્સ માંથી, તો વિલ સી. અધરવાઇઝ જૂના છે એ લોકોમાંથી પણ કોઈ કહી શકે છે. યસ, ફોર્ડ કંપનીના ચેરમેન જયેશ સાપરિયાજીનો હેન્ડ રેસ મને દેખાઈ રહ્યો છે. યસ, હાજી. અવાજ આપનો ક્લિયર નથી આવી રહ્યો જયશ્રી. પ્રભુ અમરીશ પ્રભુ. અમરીશ પ્રભુ, યસ પ્રભુ, વેરી નાઇસ. એ પિક્ચરમાં જે દેખાય છે તમને, એમનું આમ તો નામ જે છે એ છે આલ્ફ્રેડ બ્રશ ફોર્ડ. ફોર્ડ મોટર કંપની, તમે નામ સાંભળ્યું હશે. ફોર્ડ, તમારામાંથી ઘણા બધાના ઘરે કદાચ ફોર્ડનું વ્હીકલ પણ હશે, હે ને? ફોર્ડની ગાડી આવતી હશે, 4 વ્હીલર તમે ચલાવી હશે. ફોર્ડ પહેલા તો આઈ થિંક ફિએસ્ટા આવતી, ઇકો સ્પોર્ટ્સ ને ઘણી બધી ફોર્ડ કંપનીની ગાડી બહુ ફેમસ છે. વર્લ્ડની ટોપ ઓટોમોબાઈલ કંપનીમાં એનું નામ આવે છે. હેનરી ફોર્ડ, એનું નામ તમે કદાચ ક્યાંય સાંભળ્યું હોય. જનરલ નોલેજનો પ્રશ્ન છે, ઇતિહાસનો, હિસ્ટ્રીનો, કે જેમણે ફોર્ડ મોટર કંપનીની સ્થાપના કરી હતી. એ હેનરી ફોર્ડના ગ્રેટ ગ્રાન્ડસન છે, આલ્ફ્રેડ બ્રશ ફોર્ડ. ને ફોર્ડ કંપની, જે વિશ્વની સૌથી ટોચની ઓટોમોબાઈલ કંપનીમાં જેનું નામ આવે છે, એના અત્યારના જે વારસ જે છે કન્ટિન્યુ, એ છે કંપની આખી ચલાવે છે. 70ના દાયકામાં, 1970ના દાયકામાં એ શ્રીલા પ્રભુપાદના ટચમાં આવ્યા અને એમને જીવનનું સત્ય સમજાયું. અને આવા ફોર્ડ કંપનીના જે ફાઉન્ડર જે છે, હેનરી ફોર્ડના ગ્રેટ ગ્રાન્ડસન, એના પ્રપૌત્ર અને અત્યારના એના મેઇન જે ફાઉન્ડેશનના અધ્યક્ષ છે, એમણે દીક્ષા લઈ લીધી હરે કૃષ્ણ મહામંત્રની 70ના દાયકામાં. અને એમણે એમ કહ્યું કે મારે મારું જીવન જે છે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, એના પ્રચાર પ્રસારમાં વિતાવવું છે. અને પ્રભુપાદે એમને એવી સલાહ આપી કે ના, છોડવાનું કઈ નથી. તમે જ્યાં છો બહુ ઉચ્ચ સ્થાન ઉપર છો, તમે કન્ટિન્યુ કરો, તમારો બિઝનેસ તમે રન કરો, સાથે સાથે તમે થોડો સમય છે એ કૃષ્ણ કોન્શિયસનેસમાં આપો. અને એ વસ્તુ એમને ટચ થઈ ગઈ. અધરવાઇઝ પેલું કહેવાય ને, ગુરુઓ માટે તો કોઈ આવો શિષ્ય જો મળી જાય તો પેલું એક દૂધણી ગાય કહેવાય. આટલા મોટા મલ્ટી મિલિયનર બિલિયનર બની જાય, એ આવી જાય સાથે. તો પણ પ્રભુએ કહ્યું કે ના, તમે, પ્રભુપાદે એમને કહ્યું કે તમે કન્ટિન્યુ કરો અને સાથે સાથે થોડો સમય જે તમારો છે એ તમે આમાં આપો. એમ કરતા કરતા એમણે અમરીશ દાસ પ્રભુએ દીક્ષા લીધી. એમને નામ પોતાનું જે આલ્ફ્રેડ ફોર્ડમાંથી અમરીશ દાસ થયું. અત્યારે માયાપુરની અંદર ઇસ્કોનનું જે હેડક્વાર્ટર છે આપણું પશ્ચિમ બંગાળ ભારતની અંદર, ત્યાં વર્લ્ડનું મેં તમને વાત કરી હતી સૌથી મોટું ટેમ્પલ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે, ટીઓવીપી, ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ. એના વન ઓફ ધ બિગેસ્ટ ડોનર જે છે એ આલ્ફ્રેડ ફોર્ડ છે, અમરીશ દાસજી. એમણે $30 મિલિયન એમાં ડોનેટ કર્યા છે. અને સાથે સાથે એ જે નવું ટેમ્પલ બની રહ્યું છે એના એ ચેરમેન છે. અને હી ઇઝ ટેકિંગ કેર ઓફ ધ એન્ટાયર પ્રોજેક્ટ. આપણા બધાના સદભાગ્ય 2024માં એનું કદાચ એવું લાગે છે અત્યારના, મતલબ પેલું ટેન્ટેટિવ ડેટ પ્રમાણે 2024 અથવા લેટેસ્ટ બાય 2025 એનું ઉદ્ઘાટન થઈ જશે. કેમ કે થોડું કોવિડના કારણે 2 વર્ષ બધું ડિલે થઈ ગયું. તમને ખ્યાલ છે, કોવિડના કારણે આખી દુનિયા જ્યારે સ્ટેન્ડ સ્ટીલ ઉપર હતી તો એનું કન્સ્ટ્રક્શન પણ થોડું લેટ થઈ ગયું. પણ 2024-25માં ટેમ્પલ રેડી થઈ જશે. તો એ એક સાચો દાખલો છે કે કર્મયોગ તો કરવાનું છે. ઘણા બધા લોકોને એવી થોડીક ડર હોય, ઇસ્કોનના ક્લાસ જોઈન કરવા આવે ને, કે ભાઈ આ બધા સાધુ ક્યાંક ન બનાવી દે આપણને, આમાં બહુ આગળ જવું નહીં, ભગત બનાવી દેશે. આપણે તો નોકરી ધંધા બધા લઈને બેઠા છીએ. તો તમને જાણીને આનંદ થશે, ઇસ્કોનના જેટલા ડિવોટીસ છે ને એમાંથી 99.99% બધા તમારા જેવા જ છે, મારા જેવા જ છે. બધા ગ્રહસ્થ છે, પોતાનું ઘર ચલાવે છે, ફેમિલી છે, જોબ, બિઝનેસ, સ્ટડી જે કંઈ પણ કરી રહ્યા છે એ કરી રહ્યા છે. સાથે સાથે પોતાનો જે થોડો સમય છે એ કૃષ્ણ કોન્શિયસનેસમાં આપે છે. યસ પ્રભુ, વિલ સ્ટાર્ટ ચેપ્ટર 3. તો આવા અમરીશ દાસ પ્રભુની આપણે આજે વાત કરી અને આગળ પણ આપણે જોશું. નેક્સ્ટ સ્લાઇડ કરશું. હરે કૃષ્ણ.
યસ. કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર્મા તે સંગોત્સવ કર્મણી. બીજા અધ્યાયનો 47મો શ્લોક છે અને એનું કનેક્શન છે ચેપ્ટર 3 સાથે. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. બહુ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ, પ્રોબ્લેમ આપણા લાઈફમાં ક્યાં આવે છે ખબર છે? સૌથી મોટો પ્રોબ્લેમ આપણે આપણી જાતને પોતાને એમ માનીએ છીએ કે આ મેં કર્યું. આપણે કહીએ છીએ ને આપણો ઈગો જે છે, આપણો અહંકાર છે, હું પણ આની ભાવના જયારે આવી જાય છે અને એના કારણે બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. કઈ રીતે? લેટ સી. નેક્સ્ટ કરજો પ્રભુ. જો તમે સ્લાઇડમાં જોઈ રહ્યા છો, શું દેખાય છે સ્લાઇડમાં? ચલો કોણ કહેશે? હેન્ડ રેઝ કરીને કોઈ કહો મને, શું દેખાય છે તમને? યસ, જયેશજી તો રેડી જ છે. બીજા કોઈ? હા, આમ્રફળ. હા, પ્રકાશ ભાવસાદજી કહી રહ્યા છે. હા, આમ્રફળ. હા, ઓકે, વેરી નાઇસ. દિવ્યાજી? જેણે આંબો વાવ્યો છે એને ફળની આશા રાખ્યા વગર વાવ્યો છે, એટલે એ ફળ એમને મળશે કે નહીં એ અપેક્ષા રાખ્યા વગર. ઓકે, ફાઇન. તમે થોડાક વધારે આગળ જતા રહે, બરાબર છે. મે બી યુ આર ઓન ધ રાઈટ ટ્રેક. આમાં મારે તમારે ખાલી કેવા ચિત્રમાં શું દેખાય છે? હા, જયેશ સાપરિયાજી. યસ, જયેશજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આંબો વાવેલો છે અને એમાં ઘણા બધા ફળ આવેલા છે, મેંગો ઘણા બધા આવેલા છે. એટલે એના વાવેલા એ છે કે આંબામાં ફળ વધારે આવેલા છે, મીઠાશથી આવેલું છે. ઓકે, ચલો, વેરી નાઇસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ યસ. આમાં શું છે કે આમ ગોટલી આવી છે, એમાંથી ધીરે ધીરે આમાંનું નાનું છોડ બને છે, પછી ધીરે ધીરે મોટું થાય છે, એને પાણી ખાતર આપે છે અને પછી એમાંથી મોટું વૃક્ષ બને છે અને પછી એને આમાંના કેરી આવે છે. આમાં બસ આવે છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ પ્રભુ. નેક્સ્ટ કરજો, સ્લાઇડ આ જ રાખજો, ખાલી એક વખત ક્લિક કરજો. હા, હવે આ એન્ટ્રી થઈ ગઈ. હા, તો આમાં કંઈક એવું છે, કૃષ્ણ ભગવાન છે, એક નોર્મલ મારા તમારા જેવો હ્યુમન બીંગ છે. એને ખેતી કરી અને મતલબ આંબો જે છે, કેરી છે, એનું બીજ વાવ્યું, એમાંથી આંબો મોટો થયો અને છેલ્લે ઝાડ, તમે જેમ બધાએ કહ્યું, સાચા જવાબ છે બધાના, કે વૃક્ષ ઉપર ઘણા બધા ફળ આવ્યા. જેવા ફળ આવ્યા ને ત્યાં તો શું ખબર છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભગવાન પ્રગટ થયા અને કે ભાઈ લાવ ભાઈ મારો ભાગ આપ. કૃષ્ણ ભગવાન એમ કે આ દ્વાપર યુગ જ ચાલે છે. હા, પેલું ગોપીઓ પાસે જતા ને, આપણને બધાને ખ્યાલ છે, જેવી ગોપીઓ બધી આખો દિવસ મહેનત કરીને પેલું માખણ કરે એટલે કૃષ્ણ ભગવાન પહોંચી જાય. આપણે બધા કહીએ છીએ, શું કહીએ છીએ એમને? જય રણ છોડ માખણ ચોર. હા, માખણ ચોર આપણે કહીએ છીએ. તો કૃષ્ણ ભગવાન આવ્યા, ભાઈ ચાલો ભાઈ મારો ભાગ આપો. તો પેલો ભાઈ કે ભાઈ તમારી કઈક મિસ્ટેક થતી લાગે છે, તમે આવ્યા બરાબર, સ્વાગત છે, એકાદી કેરી જોતી હોય તો લઈ જાઓ, બાકી આ કળિયુગ છે, દ્વાપર યુગ નથી. તમે એમ ભાગ પડાવી ન શકો. આ તો મારો આંબો છે, મારી કેરી છે, મેં આમાં મહેનત કરી છે. એમ, વેરી નાઇસ. ચાલ તું મને કે આંબો તે કઈ રીતે વાવ્યો? તો કે ભાઈ એક ગોટલી હતી મારી પાસે, એની મેં જમીનમાં મૂકી. અચ્છા, તો ગોટલી તે બનાવી હતી? એ કેવી વાત કરો છો? ગોટલી થોડી મેં બનાવી. પછી તે શું કર્યું? બોલે ગોટલી નાખી પછી ની આજુબાજુ મેં જમીનમાં થોડો ખાડો કરી. અચ્છા, જમીન તો તારી જ હશે ને, તે બનાવી હશે? ના, બનાવી મેં નથી. બાકી તમારે જોતા હોય તો કાગળિયા બતાવું, બધા 7, 12 ને 8 અને હા, મારી પાસે છે. આ જમીનનો માલિક હું છું. બરાબર. તું જન્મ્યો ત્યારે લઈને આવ્યો તો આ જમીન? ના ના, મને પેલી વારસામાં મળી છે, મારા દાદાની જમીન હતી ને. ઓકે ઓકે. પછી તે શું કર્યું? પછી કે મેં પેલું ખાતર બધું નાખ્યું, ઓર્ગેનિક. હા, આપણી જે વાડીની કેરી છે ઓર્ગેનિક છે, પેલી રાસાયણિક ખાતર વાળી નથી, એકદમ ઓરિજિનલ, પેલી કાર્બનથી પકવેલી નથી. અચ્છા, ખાતર તો તે જ બનાવ્યું? ના ના, કેવી વાત કરો છો તમે યાર, ખાતર થોડું મેં બનાવ્યું એમ. પછી શું કરું? હું રોજ પાણી પાઉં. અચ્છા, પાણી તો તું જ બનાવતો હોઈશ, એ તો પાકું. ના ના, હું ક્યાંથી બનાવું? મારા ઘરે તો પેલી મ્યુનિસિપલ કોર્પોરેશન નો પેલો નળ આવે છે, એમાં આવે છે પાણી. ને અમે પેલી ખેતર માટે પેલી નર્મદાની લાઈન લીધેલી છે, તો એમાંથી. તો કે પાણી તો તે બનાવ્યું હશે? ના ના ના, મેં નથી બનાવ્યું. મેં તો હું એનું દર મહિને બિલ ભરું છું, તમને જોતું હોય તો બધા કાગળ બતાવી દઉં. હા, બિલ રેગ્યુલર ભરું છું, એનું છે. બરાબર. પછી
પછી બસ એને મેં પ્રોટેક્ટ કર્યું અને બધું મેં સીસીટીવી લગાડ્યા છે વાડીમાં, ક્યાંયથી મતલબ કોઈ આવીને એને પ્રોટેક્શન માટે મેં આ બધું કરેલું છે. અને પછી સૂર્યપ્રકાશ, અચ્છા સૂર્યપ્રકાશ તો તું જ આપતો હોઈશ, કેવી વાત કરો છો. મારા ઘરે પેલો બલ્બ છે એ પણ પેલો ટોરેન્ટ વાળા પેલું ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરે છે એનાથી ચાલુ થાય છે, પીજીવીસીએલ અથવા તો જે કોઈ પણ એરિયામાં લાગુ પડતું હોય એ બધું તો ત્યાંનું. અચ્છા તો તું એમ કેમ કે છે કે આ મેં બનાવ્યું? અને પછી એને રિયલાઇઝ થાય છે. અને આપણી લાઈફમાં પણ તમે જોવા જાવ ને તો પ્રોબ્લેમ ક્યાં આવે છે ખબર? બધા પ્રોબ્લેમનું જડ મૂળ છે ને એ છે કે જ્યાં આપણે એમ માની લઈએ કે આ મેં બનાવ્યું, મેં કર્યું. થાય શું ખબર છે? જયારે આપણે, પ્રભુ જરા અનશેર કરજો સ્લાઇડ થોડી વાર બોલ. તો થાય કેવું ખબર છે? જયારે આપણે કોઈ વસ્તુના હું પણ આમ આવી જાય ને પછી એની સાથેના બધા કોન્સિક્વન્સીસ છે એને પણ આપણને જ લાગુ પડે. તમે જો આજુબાજુ તમે કેટલા બધા એક્ઝામ્પલ આવે છે. અત્યારે એવો સમય છે, મોટા ભાગના ડિઝીઝ છે ને બધા સાયકોસોમેટિક ડિઝીઝ છે. અને આઈ ડોન્ટ નો તમે નોટિસ કર્યું કે નહીં, પણ બહુ નાની ઉંમરમાં લોકો હાર્ટ એટેકના કારણે ગુજરી જાય છે. મેડિકલની ભાષામાં જેને કહેવાય કાર્ડિયાક એરેસ્ટ. મેં આર્ટિકલ વાંચ્યો હતો ગયા મહિને, એક ભારતના પ્રસિદ્ધ કાર્ડિયોલોજિસ્ટ છે, એનું એનાલિસિસ હતું. એનું કેવું હતું કે આજથી 10 વર્ષ પહેલા અમારી પાસે ઓપીડીમાં જેટલા લોકો આવતા ને એની એવરેજ એજ 60 થી 70 વર્ષની હતી. મતલબ કે જે કાર્ડિયોલોજિસ્ટ હોય એની પાસે દવા લેવા અથવા તેમને બતાવવા, એને રેફર કરવા માટે કોણ જાય? તો કે 60 થી 70 વર્ષના લોકો, જસ્ટ બિફોર 10 years. અત્યારે એવો ટ્રેન્ડ છે કે એવરેજ એજ છે ને 40 થી 45 ની વચ્ચે આવી ગઈ છે. અને મારું જે એનાલિસિસ છે, મારું મતલબ કે કાર્ડિયોલોજિસ્ટનું, એના પ્રમાણે કે આવનારા 10 વર્ષની અંદર એવરેજ એજ 25 વર્ષ થઈ જશે. હાઉ ઇટ ઇઝ પોસિબલ? કેમ કે એટલો બધો લોકોને સ્ટ્રેસ છે જીવનમાં. આપણે ન્યૂઝપેપરમાં વાંચતા હોઈએ છીએ ખૂબ નાની ઉંમરમાં કે ભાઈ સુસાઇડ કરી લીધો અથવા સ્ટ્રેસ થઈ ગયો. ઘણા લોકો પોતે મતલબ એવું કરે અથવા તો ખોટા રવાડે ચડી જાય, ડ્રગ્સ ને આ બધું બહુ કોમન થઈ ગયું છે. જે લોકો જીવી જાય છે સમહાવ, એને કોપઅપ કરી જાય છે, એને એટલો બધો સ્ટ્રેસ આવી જાય છે કે એને કાર્ડિયાક એરેસ્ટ ને હાર્ટ એટેક ને આવું બધું બહુ નાની ઉંમરમાં 30, 35, 40 વર્ષમાં થઈ જાય. એનું કારણ શું? હું કોમ્પિટિશન એટલી ટાઈટ હોય, સ્ટુડન્ટ હોય, સ્કૂલમાં સ્ટડી કરતો હોય, મારે આ વાંચવાનું છે, પેલું વાંચવાનું છે, આમ નહીં કરું તો આમ થઈ જશે, આમ નહીં કરું તો પછી ઘણા એમાં સક્સેસફુલ પણ થઈ જાય. અને સક્સેસ થાય, જોયો મારો ફર્સ્ટ નંબર આવ્યો, અથવા જોબમાં, બિઝનેસમાં મેં બહુ જ મહેનત કરી, યસ આઈ કેન ડુ ઇટ. એવું કહેવાય. મોટિવેશનલ સેમિનારમાં તમે જાઓ એટલે તમને શીખાડે. શું શીખાડે? બોલો રોજ અરીસાની સામે જોઈને, આઈ કેન ડુ ઇટ, આઈ કેન ડુ ઇટ. એવું બોલવાનું, 10 વાર બોલવાનું, એટલે તમે સફળ થઈ જશો. અને આપણે બોલીએ, પ્રોબ્લેમ શું થાય ખબર છે? આઈ જ્યાં આવી જાય ને, આઈ કેન ડુ ઇટ, આઈ કેન ડુ ઇટ, એટલે પછી આઈ કેન ડુ ઇટ ને આઈ કાન્ટ ડુ ઇટ, બે બહુ વચ્ચે બહુ ડિફરન્સ નથી. અને આઈ કેન ડુ ઇટ બોલવા વાળા જેમ તમે જો બીજા 100 જણા બોલવા વાળા, એક ક્લાસમાં 50 સ્ટુડન્ટ હોય કે મે બી 30 સ્ટુડન્ટ હોય તો બધાનો નંબર 1 નથી આવવાનો. કેમ કે ધેર ઇઝ અ વેરી બિગ, જેમ પેલો ફાર્મર જેવું વિચારતો ભાઈ મેં કેરી વાવી અને હું આનો માલિક છું, મેં બધું કર્યું. ભાઈ તે એવું નથી કે મહેનત નથી કરવાની, મહેનત તો કરવાની જ છે. ખેડૂતે જે કાંઈ પણ એને પ્રોસેસ જે સમજાવી કે ભાઈ મેં પેલા ખાડો ખોદ્યો, પછી ખાતર આપ્યું, પછી પાણી આપ્યું, પછી એને પ્રોટેક્ટ કર્યું, એ બધું તો કરવાનું જ છે. પણ એન્ડ રિઝલ્ટ છે એ આપણા હાથમાં નથી. આ જયારે આપણને સમજાઈ જાય ને ત્યારે આપણા જીવનમાં શાંતિ આવે. કેમ કે મોટા મોટા બિઝનેસમેનને તમે પૂછો ને આપણને એમ થાય, આહા કરોડોપતિ બિઝનેસમેન, એનો સુસાઇડ શું કામ કર્યો? કેમ કે એને એમ હતું કે આ બધું મેં કર્યું છે. જયારે મેં કર્યું એના પ્રોઝ હતા, એમ કોન્સ પણ હતા. બિઝનેસમાં લોસ પણ જાય. સ્ટોક માર્કેટમાં હોય તમને ખબર છે, એક દિવસમાં પેલું કે ને 0 to 0, 0 to hero પણ થઈ જાય. જોબ તમે કરતા હો તો બહુ સારું થાય, એમ ખરાબ પણ થઈ શકે. એમ દરેક આપણા જીવનના કોઈ ફિલ્ડમાં કોઈ શ્યોરિટી તો છે જ નહીં. દરેક ડગલે ને પગલે ઇન્સિક્યોરિટી છે, સ્ટ્રેસ છે. આ બધું ત્યારે આવે છે જ્યારે આપણે પોતાની જાતને સેન્ટરમાં રાખીએ અને આપણે એમ કહીએ કે મેં કર્યું. જ્યાં મેં આવી ગયું પછી યુ આર બાઉન્ડ, તમે બંધાઈ ગયા એના રિઝલ્ટથી. અને એ રિઝલ્ટ જો જરા પણ ખરાબ આવે તો અમુક લોકો સ્ટ્રેસ લઈ લે, અમુક લોકો ખોટા પગલા લઈ લે. નાના નાના બાળકો આપણે જોઈએ સુસાઇડ એટેમ્પ્ટ કરી લે અથવા તો ડ્રગ્સના રવાડે ચડી જાય. કેમ? તો કે એમને એમ હતું કે હું આ કરી શકીશ અને ન કરી શક્યા. ફેલિયર, ફિયર ઓફ ફેલિયર. ફિયર ઓફ ફેલિયર છે એ સક્સેસની સાથે સાથે જ આવે છે. તો યસ, પ્રભુ શેર કરજો. તો આનું સૌથી મોટું જે સોલ્યુશન છે એ શું છે? એ આજે આપણે કર્મયોગમાં શીખવાનું છે, કર્મયોગમાં આપણે સમજવાનું છે. અને મારી તો એવી ઈચ્છા છે, તમે ઘણા બધા લોકોએ પોતાના ઓબ્જેક્ટિવ લખ્યા હશે કે તમે શેના માટે ભગવદ્ ગીતાનો કોર્સ અટેન્ડ કર્યો છે. પણ જો તમે આજનો ક્લાસ ધ્યાનથી સાંભળી લીધો ને, તમે આજે ભગવદ્ ગીતા કૃષ્ણ ભગવાન શું કહે છે એ સમજી લીધું ને, તો મોટા ભાગના લોકોના જીવનમાંથી છે ને આ સ્ટ્રેસ, જે ટેન્શન છે ને એ દૂર થઈ જશે. યસ, નેક્સ્ટ કરજો પ્રભુ. તો આ જે ફળ છે કર્મણીય વાધિકા રસ્તે માં ફલેશુ કદાચન, બરાબર, એનો મતલબ શું થાય છે? કે આપણે કામ નથી કરવાનું,
અર્જુનજી પણ પૂછશે કે ભાઈ હા ચલો સમજાય ગયું, તમે કહો છો ફળની આશા ન રાખવાની, પણ તો કઈ રીતે કરવા? તો ભગવાન છે એને જવાબ આપશે. યસ, અર્જુન ઉવાચ. અર્જુનજી છે પ્રશ્ન પૂછે છે 3જા અધ્યાયના પહેલા શ્લોકમાં. શું પ્રશ્ન પૂછે છે? જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? ભગવાન અહીંયા અર્જુનજી જે છે ભગવાનને 2 નામથી બોલાવે છે. કયા કયા 2 નામ છે? હા, એ તો દેખાય છે, હે જનાર્દન, હે કેશવ. હવે જે કહેવાનું છે તમારે એ કહેવાનું છે. જનાર્દન નામનો અર્થ શું થાય? કોઈને ખ્યાલ છે? શા માટે અર્જુનજી છે એ ભગવાનને જનાર્દન નામથી સંબોધે છે? હરે કૃષ્ણ. યસ, અવાજ નથી આવી રહ્યો એકદમ ક્લિયર. યસ, કોઈ બોલી શકે છે હેન્ડ રેઝ કરીને? જનાર્દન નામનો શું અર્થ થાય? નામ તમે સાંભળ્યું છે? જનાર્દન ભગવાનનું એક નામ છે. યસ, જૂના જે જનનું આદન એટલે પોષણ કરે એને. હા, જન એટલે કે લોકો, અને લોકોનું જે પોષણ કરે, રક્ષણ કરે. જનાર્દન પ્રોટેક્ટર, બધાના જે પ્રોટેક્ટર છે એટલે જનાર્દન કહેવાય. હવે અર્જુનજી અહીંયા એમને જનાર્દન કહે છે. શું કામ કહે છે? કે યુ આર જનાર્દન, તમારી રિસ્પોન્સિબિલિટી છે કે તમે લોકોનું પ્રોટેક્શન કરો ને. અહીંયા તમે મને એમ કહો છો કે યુદ્ધ કર. આઈ એમ કન્ફ્યુઝ. તમે તો જનાર્દન છો ભાઈ, તમારે તો યુદ્ધ ન કરવાનું કહેવાનું, તમારે તો લોકોનું ભરણ પોષણ કરવાનું છે, રક્ષણ કરવાનું છે. તમે મને અહીંયા યુદ્ધ કરવા માટે શા માટે કહી રહ્યા છો? નેક્સ્ટ ભગવાન એનો જવાબ આપશે. એક એક વસ્તુ ભગવદ્ ગીતામાં બહુ નાની નાની છે, પણ એની પાછળ બહુ ગૂઢાર્થ છે. ભગવાન શું, અર્જુનજી શું કહે છે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તદેકમ વદ નિશ્ચિત્ય, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો. એક જ વસ્તુ કહો, તદ એકમ વદ નિશ્ચિત્ય. તમે એક વાત કરો, બે વાત ના કરો. યેન શ્રેયો હમ આપનામ. અને બહુ જ સરસ એક શબ્દ છે જે ગઈકાલે 2જા અધ્યાયના 7મા શ્લોકમાં પણ આવ્યો હતો અને એ ફરીથી રિપીટ થાય. કયો શબ્દ ગઈકાલે આવ્યો હતો 2જા અધ્યાયના 7મા શ્લોકમાં? શ્રેય કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ધર્મ સાધિમાન ત્વામ પ્રપન્નમ. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક, શરણાગતિનો શ્લોક. એટલે મેં કહ્યું હતું કે જેના ઘરે બાળકો હોય, સ્ટુડન્ટ્સ હોય, યંગસ્ટર્સ હોય, એ લોકોએ તો જરૂર આ શ્લોક કંઠસ્થ કરવો જોઈએ. મને રિક્વેસ્ટ આવી હતી 2-3 લોકોની એનો ઓડિયો મોકલવાની, તો હા આજે મને યાદ કરાવજો. હું વોટ્સએપ ગ્રુપમાં એનો ઓડિયો છે ને વોઇસ નોટ મોકલીશ, તો તમે એને પ્રેક્ટિસ કરી અને કંઠસ્થ કરી શકો. તો એ શ્લોકમાં એક શબ્દ આવ્યો હતો 2.7માં, યત શ્રેય, જે મારા માટે શ્રેય છે એ તમે મને કહો. આજે ફરીથી ભગવાન કહે છે 3જા અધ્યાયમાં. શું કહે છે? તદેકમ વદ નિશ્ચિત્ય. અર્જુનજી કહે છે તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો હમ આપનું યામ. મારા માટે જે શ્રેય, શ્રેયનો મતલબ શું થાય? શ્રેય એટલે કલ્યાણકારી, કલ્યાણકારી, અને જે લોંગ ટર્મમાં બેનિફિટ હોય. મને જે લાંબા ગાળે, કદાચ અત્યારે બની શકે શોર્ટ ટર્મમાં મને એનાથી નુકસાન થાય, પણ જે કલ્યાણકારી છે, અલ્ટિમેટલી મારા માટે જે શ્રેય છે એ મને કહો. મને જણાવો કે મારા માટે શું હિતાવ છે. પ્લીઝ જ્યાંથી અવાજ આવે છે જરા કોહોસ્ટ ધ્યાન આપે, જરા મ્યુટ કરજો જ્યાંથી અવાજ આવી રહ્યો છે. કોહોસ્ટ બનાવ્યા છે. સો નેક્સ્ટ કરજો, નેક્સ્ટ શ્લોક પ્રભુ. ધીસ વે, ધેટ વે, ધ અધર વે. આપણા જીવનમાં પણ ડાયલેમાં આવે, ડગલે ને પગલે આપણી પાસે ઓપ્શન આવે. આ બાજુ જવું, આ બાજુ જવું કે પેલી બાજુ જવું. સ્ટડી પૂરું કરીએ તો આપણી પાસે સામે ઘણા બધા ઓપ્શન આવે. સાયન્સ, આર્ટ્સ, કોમર્સ. સાયન્સમાં જાઓ તો એ ગ્રુપ, બી ગ્રુપ, મેડિકલ ઓર એન્જિનિયરિંગ. બધું પૂરું કરીને બહાર નીકળીએ તો જોબ પહેલા આપણી પાસે ઓપ્શન આવે કે ભાઈ એક્સ કંપનીમાં જોબ કરો, વાય કંપનીમાં જોબ કરો, ઓર પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરો. એ બધું કરીને કમ્પ્લીટ થાય તો મેરેજ કરો. કરવા કે ન કરવા, કરવા તો કેવી રીતે કરવા, લવ મેરેજ કરવા કે અરેન્જ મેરેજ કરવા, મારી કાસ્ટમાં જ કરવા કે બીજે ક્યાંય કરવા. ડગલે ને પગલે એવરી નાઉ એન્ડ ધેન આપણી લાઈફમાં વારંવાર એટલા બધા ઓપ્શન્સ આવે ને આપણે કન્ફ્યુઝ થઈ જાય. ધીસ વે, ધેટ વે, ધ અધર વે. એવી જ રીતે અર્જુનજી છે અત્યારે કન્ફ્યુઝ થઈ ગયા છે. મારે ક્યાં જવું? નેક્સ્ટ આ બાજુ જવું, પેલી બાજુ જવું કે ત્રીજી બાજુ જવું, અધર વે. તો અર્જુનજી છે ભગવાનને કહે છે કે મારા માટે જે કલ્યાણકારી છે એ તમે મને કહો. નેક્સ્ટ એકમ વદ, એક વાત કરો. નેક્સ્ટ તમે મને એક વાત કહો, શું કરવું? 2.11 થી 30 બીજા અધ્યાયના 11 માંથી 30મા શ્લોકમાં જે વાત થઈ હતી એ, કે પછી 38 થી 53માં જે વાત થઈ કે હું શું કરું? નેક્સ્ટ પ્રત્યેક વ્યક્તિને નહીં કશ્ચિત ક્ષણમપી
હવે ભગવાન કહે છે, અર્જુનજી કહે છે કે મારે શું કરવું, મારે સંન્યાસ લઈ લેવો કે કર્મ કરવું, હું બધું છોડીને જતો રહું? કે જેમ હનુમાનજીનું આપણે ચિત્ર જોયું પ્રીવિયસ સ્લાઇડમાં કે હનુમાનજી ભગવાનના આદેશ પ્રમાણે કામ કરતા હતા, તો એના માટે એને લંકા દહન કરવું પડ્યું, તો એ પણ એને કર્યું. તો હું શું કરું? હું બધું છોડી દઉં, છોડીને જતો રહું, જંગલમાં બેસી જાઉં, ભગવાનનું નામ લઉં, કે પછી હું શું કરું? યુદ્ધ કરું? તો ભગવાન કહે છે કે જો ભાઈ, કર્મ ન કરવું એ તો પોસિબલ જ નથી. પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. નેક્સ્ટ, એક ક્ષણ પણ મનુષ્ય જે કર્મ કર્યા વગર નથી રહી શકતો. આપણને એમ થાય અરે યાર હું તો પેલો મારો ભત્રીજો છે તો 1 નંબરનો આળસુ છે, આખો દિવસ પડ્યો છે, સોફા ઉપર તમે જાઓ ને પેલું શું કહે છે, કાઉચ પોટેટો, આખો દિવસ પડે, કઈ કામ જ નથી કરતો, ભણવાનું પૂરું થઈ ગયું નથી, જોબ છો તો કઈ નથી કરતો, એ કઈ કર્મ નથી કરતો. ના, ધેટ ઇઝ નોટ પોસિબલ. તમે ભોજન લ્યો છો તો એ પણ કર્મ છે, પાણી પીઓ છો તો એ પણ કર્મ. ભગવાન કહે છે એક ક્ષણ પણ નથી રહી શકતો. કેવી રીતે? તમે એમને પડ્યા આમ શાંતિથી, પણ શ્વાસ તો ચાલુ જ હોય. શ્વાસ લેવું એ પણ એક કર્મ છે. એવું કોઈ છે અહીંયા મહાનુભાવ? મેં છેલ્લે 2017માં શ્વાસ લીધો તો પછી મેં શ્વાસ નથી લીધો. એવું છે કોઈ? હોય તો કેજો. નોટ પોસિબલ. ભગવાન કહે છે એક ક્ષણ પણ કોઈ કર્મ કર્યા વગર નથી રહી શકતું. તો કર્મ ન કરવું, ધેટ ઇઝ નલ એન્ડ વોઇડ. એ ઓપ્શન નીકળી ગયો. હા, હવે તો કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. અને જો કોઈ એવું કહેતું હોય, ભગવાન કહે છે કર્મેન્દ્રિયાણી સંયમ્ય યાસ્તે મનસમા સ્મરણ, કોઈ એવું કહેતો હોય કે ભાઈ મેં તો બધું છોડી દીધું છે, મેં તો સંન્યાસ લઈ લીધો, પણ એના મનની અંદર ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે, તો એ શું કરે છે? પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. આ સ્ક્રીનમાં તમને શું દેખાય છે? અને આ ચિત્રને જોઈને તમારા માઇન્ડમાં પેલા 2-3 શું થોટ્સ આવે છે? જે કોઈ ઓર્ગેનિકલી તમારા માઇન્ડમાં જે થોટ્સ આવે કહેવાના છે, કોણ કહેશે? ચલો. મોબાઈલ ઉપર વાત કરે છે, હાથમાં સિગરેટ છે. ઓકે, મોબાઈલ ઉપર વાત કરે છે, ઢોંગી બાબા છે, વીટી પહેરી છે, માળા પહેરી છે, વીંટી પહેરી છે, માળા પહેરી છે. ઓકે, યસ. મોડા પહેર્યા છે, मुंह में राम बगल में छुरी. मुंह में राम बगल में छुरी. हाँ, ओके, મને તો છુરી દેખાઈ ગઈ, તમને મને દેખાઈ નથી હજી. ઓકે, બાબુજી, યસ. બાબુજી, આમાં પિક્ચરમાં એવું દેખાય છે કે છે ને આ બધું છે ને એક કર્મ તો કહેવાય પણ સારું ના કહેવાય. આ આપણે રોજે રોજ કર્મ કરીએ એવું કર્મ તો નથી. ઓકે, પણ છે ને આ એક ટાઈપનું કર્મ છે, પણ આવા લોકોને ભગવાનની પૂજા કરે તો ભગવાન એમની જોડે ક્યારેય બી ના આવે. એ જયારે બધું છોડે ને, બધું એટલે આ બધું પૂરા કામો ક્યારે. ઓકે, થેન્ક યુ હિમનીશ પટેલજી, થેન્ક યુ સમજાવવા માટે અમને. યસ, હિતેશ તળપદાજી, યસ, અનમ્યુટ કરીને બોલી શકો છો. અનમ્યુટ કરવું પડશે પ્રભુ તમારે. હા, હાથમાં મોબાઈલ ઉપયોગ કરી રહ્યા છે, મતલબ એ સંસાર સાથે જોડાયેલા છે, હજુ માયામાં છે. ઓકે, હાથોમાં ઘરેણા પહેર્યા છે ચાંદીના, મતલબ મોહ પણ છે અને શોખ પણ છે. આમાંથી એક પણ ગુણ ઋષિ કે યોગી સાથે જોડાઈ શકે એમ નથી. ઓકે, ફાઇન. યસ, દીપિકા પટેલજી, તમે કઈ એડ કરવા માંગો છો? તમારી સાથે પણ એક નાના કોઈ સરસ બાળ ગોપાલ છે, એમનું નામ શું છે પેલા એ કહો અમને. તમે રોજ હો છો, હું તમને જોઉં છું, પણ તમારું નામ નથી ખબર મને. પ્રભુજી, મારું નામ રિયાંશ પટેલ છે. રિયાંશ પટેલ. યસ, તમે ક્યાં સિટીમાં રહો છો? બરોડા, ગુજરાત. બરોડા, ગુજરાત. અને તમે ક્યાં સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરો છો? હું 5th માં. 5th માં. તમને આ પિક્ચરમાં શું દેખાય છે? આ પિક્ચરમાં ઋષિ મુનિ કપડા પહેર્યા છે, પણ જેમને જે ગંદી ગંદી વસ્તુઓ કરે છે, ઓકે, એ લોકો રોજે પૂજા કરે. હા, પણ સાથે સાથે જે ગંદા કર્મ કરે ને, હા, એ ભગવાનને એ ગમે નહીં, એટલે એ લોકો એમની વાતો ના સાંભળે. ઓકે, વેરી નાઇસ. હા, થેન્ક યુ, બહુ સરસ સમજાવ્યું તમે. તમે રોજ આવી રીતે જોડાતા રહેજો, હું તમને પ્રશ્ન પૂછીશ રોજ. રોજ અહીંયા જઉં છું. હા, મેં જોયા છે તમને, પણ તમારું નામ પૂછવાનું રહી જતું હતું. આજે મેં કીધું તમારું નામ તો પૂછી જ લઉં. ઓકે, થેન્ક યુ. યસ, કૌશલ પટેલજી, તમારે કઈ એડ કરવું છે આમાં? અચ્છા,
એ પોતે એક સાધુ તરીકે બતાવે છે પણ એની હજુ મોહમાયા છૂટી નથી. મોહમાયા છૂટી નથી. બહુ નોર્મલ છે. નાના બાળકોને પણ સમજાઈ જાય કે ભાઈ આ તો સાધુના કપડા પહેર્યા છે પણ હાથમાં સિગરેટ છે, મોબાઈલ પર વાત કરી રહ્યા છે. મોબાઈલ ચલો માની લો કદાચ મે બી આજે ટેકનોલોજી વગર નથી ચાલતું, પણ સિગરેટ નોર્મલ એક હ્યુમન બીંગ હોય એને પણ ખબર છે, સામાન્ય ગૃહસ્થને પણ કે ભાઈ સ્મોકિંગ શું કહેવાય, પેલું શું લખેલું હોય એના ઉપર, સ્મોકિંગ ઇઝ ઇન્જરિયસ ટુ યોર હેલ્થ. તો આ તો એવો દાવો કરે છે કે હું સંન્યાસી છું. તો ભગવાન શું કહે છે કે આવા લોકો કેવા છે? ઢોંગી છે. નિસંદેહ પોતાને છેતરે છે અને સમાજને પણ છેતરે છે. તો નેક્સ્ટ, તો ભગવાન પહેલા તો કહી દે છે કે પોસિબલ જ નથી, કર્મ કર્યા વગર રહેવાતું નથી. અને જો કોઈ એમ કહેતું હોય કે મેં સંન્યાસ લઈ લીધો છે પણ આ બધું છોડી ન શકતો હોય તો એ ઢોંગી છે. આગળ ભગવાન કહે છે જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. હવે આ એક ચિત્ર છે. આ ચિત્રમાં શું દેખાય છે? યસ, કોણ કહેશે? ચલો, કઈ ઘટના છે આ? આ તો જૂના પાર્ટિસિપેટ્સ ને આવડશે, નવાને કોઈને નહીં આવડે. રુદ્ર પ્રતાપ રાજા સોનાની સાવણી એ કચરો કાઢે છે. હા, પ્રતાપ રુદ્ર રાજા છે. જગન્નાથપુરી તમને ખ્યાલ છે, રથયાત્રા નીકળે છે જગન્નાથપુરીની. તો જયારે જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે ને તો એની પહેલા ત્યાંના જે રાજા છે એ પોતે ત્યાં પાહિંદ વિધિ કરે અને સોનાની સાવરણી હોય કેમ કે રાજા છે ભાઈ, પણ એ સાફ કરે. અને ખાલી એવું નહીં હો, પેલું ફોટો ઓપ્સ નહીં. આજકાલ તો તમને ખ્યાલ છે અમદાવાદમાં પણ આપણે નીકળે રથયાત્રા તો આ પ્રતાપ રુદ્રજીના પ્રેરણા લઈ અને શું હોય, વિધિ એવી હોય પાહિંદ વિધિ કે ત્યાંના જે મેઇન હોય અમદાવાદના મેયર અને મે બી ગુજરાતના તો કદાચ સીએમ પણ ત્યાં જતા હોય છે. તો ચીફ મિનિસ્ટર પણ આવીને ઉભા રહીને આમ ઝાડુ કાઢતા હોય તો ફોટો તો પડાવી લે, પછી ભલે સીધા ફોટો પડાવીને નીકળી જાય. પણ આવી એક ટ્રેડિશન છે જે નગરમાં થતી હોય ત્યાંના રાજા કે મેયર કે ચીફ મિનિસ્ટર કે મે બી હોમ મિનિસ્ટર કે જે કોઈ પણ ટોપ ત્યાંના બ્યુરોક્રેટ હોય એ આવે, લીડર જે હોય, અને આ બધી વિધિ કરે. પણ એ ખાલી ફોટો ઓપ્સ હોય. જયારે આ તો સતયુગના સમયથી જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે છે અને ત્યાંનો નિયમ છે, ત્યાંના રાજા આવી અને આ રીતે પાહિંદ વિધિ કરે છે. તો ભગવાન શું કહે છે કે એના કરતા તો એવો રાજા કે ભલે પોતે રાજા હોય પણ જો ભગવાન નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને શું કરે છે, અનાસક્ત થઈને કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. આવો રાજા છે પેલા ઢોંગી બાબા કરતા ચડિયાતો છે, એવું ભગવાન કહે છે. નેક્સ્ટ, નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો ય કર્મણ શરીર યાત્રા પીચતે ન પ્રસિદ્ધ યેદ કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. નેક્સ્ટ, આપણે જોયું ને ફોર્ડ કંપનીનું કેમ આપણે એક્ઝામ્પલ લીધું આજે, કે એ એટલા મોટા બિઝનેસમેન છે તો પ્રભુપાદે એમને પણ એમને કહ્યું કે તમે છોડી દો, કન્ટિન્યુ કરો. આપણે બધા પણ શું કરવાનું છે, જે કામ કરીએ છીએ કન્ટિન્યુ કરવાનું, કંઈ છોડવાનું નથી. હું પણ તમારી જેમ ગ્રહસ્થ છું, મારે પણ ઘર છે, પરિવાર છે, ફેમિલી છે. હું પણ મારા દિવસનો બહુ મોટો સમય મારા કામ પાછળ આપું છું, જોબ બિઝનેસ કરું છું. ને જેટલા પણ ઇસ્કોનમાં ડિવોટીસ છે બધા, તમે સવારે 6 વાગ્યાની તમે બેચ એટેન્ડ કરતા હો. કેતન પારેખ પ્રભુ છે, કેનેડા છે, જે ક્લાસ લે છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. સવારે 8 વાગ્યાની બેચ છે ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ, ઇઝ એનારોક્ટલ સર્જન, ડોક્ટર છે. બપોરની બેચ છે 3:30 વાગે. અલ્પના માતાજી, અલ્પા વિક્રમ ગોરજી જે છે એ પોતે હોમ મેકર છે, પેલા ટીચિંગના પ્રોફેશન સાથે સંકળાયેલા હતા. ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ મારા શિક્ષા ગુરુ, બહુ જ મોટી કંપનીમાં, મલ્ટીનેશનલ, ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપની છે, એમાં બહુ ટોપ પોસ્ટ ઉપર છે. એમની નીચે સેંકડો લોકો કામ કરે છે. પણ અત્યારે એમણે દીક્ષા લીધી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ એમનું નામ છે. એ ડેઈલી જોબમાં જાય જ છે, દિવસના 8 કલાક 10 કલાક. ફેમિલી છે, 2 બાળકો છે, એ પણ બહુ સારી જગ્યાએ સ્ટડી કરી રહ્યા છે. પણ સાથે સાથે શું કરવાનું છે, છોડવાનું કંઈ જ નથી, પણ આપણા જે લાઈફમાં આપણે એડ કરવાનું છે. એડ શું કરવાનું છે, એ કરવાનું છે આપણી લાઈફમાં સેન્ટરમાં આપણે કૃષ્ણ ભગવાનને લઈ આવવાના છે. કઈ રીતે? નેક્સ્ટ જોઈએ આપણે. આજે આપણને 2 રસ્તા બતાવશે ભગવાન, 2 એવા રસ્તા. એ 2 રસ્તા જે છે એ 2 ટેક અવે છે આજના 3જા અધ્યાયના. એ જો આપણે આપણી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરી દીધા ને તો બહુ મોટો ફેર પડશે. આ કોર્સમાં તમે ઘણા બધા લોકો આવ્યા છો, આપણે જોશું તમારો શું ઓબ્જેક્ટિવ છે. પણ જે લોકો આવે ને એમાંથી 3 ટાઈપના લોકો આવતા હોય છે. એક, સૌથી પહેલા જે લોકો આવે છે ને એ ઇન્ફોર્મેશન માટે આવે. ઇન્ફોર્મેશન, જાણકારી. આ શું છે જરા જો તો જોતા આવીએ. આ શું, આ આખો દિવસ હરે કૃષ્ણ ઇસ્કોન પેલું કહેવાય ને, આ શું છે જોતા આવીએ છે શું, આ લોકો શું કરે, જોવા માટે આવે. અને એ 1-2 દિવસ જોઈને પછી જતા રહે. આપણે પહેલા દિવસે ક્લાસમાં તમે જુઓ કેટલા લોકો હતા, 90, 95, ક્લોઝ ટુ 100. હવે ઇન્ફોર્મેશન વાળા જતા રહે, ઇન્ફોર્મેશન લઈ લીધી, આ તો બધું પેલું યાર બહુ જોડો, આમાં કઈ બહુ છે નહીં, જતા રહે. હજી આગળ સેકન્ડ જે લોકો આવે, એક શેના માટે આવે, ઇન્ફોર્મેશન પછી કન્ફર્મેશન.
કન્ફર્મેશન એટલે કે એ લોકો ઓલરેડી જાણતા હોય થોડું ઘણું ભગવદ્ ગીતા વિશે, કોઈ બીજા સંપ્રદાય સાથે પણ સંકળાયેલા હોય, થોડી ઘણી ભક્તિ કરતા હોય, એ જાણવા આવ્યા હોય કે ભાઈ અમે જે જાણીએ છીએ ખરેખર સાચું છે કે કેમ, કન્ફર્મ કરવા માટે એ લોકો થોડાક દિવસ રહે હજી. ત્રીજા અધ્યાયમાં પણ આવે 4, 5, 6, 7, 8, પછી એમ થાય કે ભાઈ આ આપણા કામનું નથી, પછી જતા રહે. અને ત્રીજા પ્રકારના લોકો આવે, પહેલા આવે ઇન્ફોર્મેશન, બીજા કન્ફર્મેશન, અને ત્રીજા આવે ટ્રાન્સફોર્મેશન, કે જે પોતાના જીવનમાં બહુ મોટું પરિવર્તન લાવવા માટે આવે. લલિત કુમાર વેદ પ્રભુ, પરેશ શાહ પ્રભુ, આ લોકો જે મહેશ કાપડિયાજી, પ્રકાશ ભાવસારજી, આ બધા ભાવનાજી, આ બધા એવા લોકો છે કે 3 બેચ, 5 બેચ, 10 બેચ, 15 બેચ, 20 બેચ થી કન્ટિન્યુ કરે છે. કેમ કે એમના જીવનમાં ટ્રાન્સફોર્મેશન. અને એ ટ્રાન્સફોર્મેશન આવ્યું 2 વસ્તુથી, જે 2 વસ્તુ આજના ત્રીજા અધ્યાયમાં આપણે જોઈએ છીએ. નેક્સ્ટ 15 મિનિટમાં આપણે જોશું. સૌથી પહેલું જે જોયું આપણે કે કર્મ કઈ રીતે કરવાનું. હવે આગળ ભગવાન કહે છે 13th શ્લોક શું કહે છે? યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યંતે સર્વ કિલ્શિભે ભુજ્યતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણા. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ જ ખાય છે. બહુ મોટો ટેક અવે છે. આપણા લાઈફમાં જે વસ્તુ આપણે એડ કરવાની છે ને એ આ કરવાની છે. તમે જોતા હશો ઘણા લોકો રોજ ક્લાસમાં ચાલુ થાય ને તો તમે કદાચ 2 દિવસથી 3 દિવસથી માર્ક કર્યું એ લખે મોર્નિંગમાં શીરો, દૂધ, તુલસી દળ, પાણી અર્પણ કર્યું. તમને એમ આ શું આ બધા મેન્યુ કેમ મોકલે છે? જે લોકો 3 અધ્યાય પૂરા કરી લે છે ને આ વસ્તુ ખબર પડી ગઈ છે. ભગવાન કહે છે આપણે પાપ તો કરીએ જ છીએ, પાપ તો થઈ જ જાય છે. કઈ રીતે પાપ થાય તો એ પણ હમણાં આપણે જોશું. પણ મેઇનલી આપણે જે કંઈ પણ ખાઈએ છીએ ને પાપ છે. કેમ કે ત્રીજા અધ્યાયના 13મા શ્લોકમાં ભગવાને કહી દીધું કે ભગવાનના ભક્તો પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે એઓ પેલા ભગવાનને ભોગ ધરાવેલું વસ્તુ જ પ્રસાદ તરીકે લે છે, બાકી બધા પાપ ખાય છે. તમે કહેશો અરે ભાઈ હું તો પ્યોર વેજીટેરિયન છું, શુદ્ધ શાકાહારી, કોઈ દિવસ મેં નોનવેજ ને હાથ પણ નથી ડાળ્યો. તમે એમ કેમ કહો છો કે પાપ ખાય છે આ લોકો? આપણા ઘરે જે રોટલી આવે ને, એ આપણા ઘરે રોટલી બનીને આપણી થાળીમાં આવે ને એની પહેલા કેટલી બધી પ્રોસેસમાંથી બહાર નીકળે. જ્યારે એને પેલું ખેતરમાં ખેડૂત ખેડે ને ત્યારે જ કેટલા બધા જીવોની હત્યા થઈ જાય. પછી જ્યારે એને પાકી જાય, એને લેવામાં આવે, એની કાપણી કરવામાં આવે, જે આખી પ્રોસેસ તમને ખ્યાલ જ હશે, એમાં પણ ઘણા બધા જીવોનો પેલો નાશ થઈ જાય. ને જંતુનાશક દવાઓ છાંટવામાં આવે છે, એમાં પણ કેટલા બધા જીવો નાશ પામે. પછી જ્યારે બની જાય ઘઉં અને એ ખેતરમાંથી પેલું એનું બધું કાપણી કરીને એને ભરવામાં આવે, ટ્રકમાં ભરી, ટ્રેક્ટરમાં ભરી લોડ કરી અને લઈ જવામાં આવે, ત્યારે એના ટાયર નીચે પણ ઘણા બધા જીવો નાશ થાય. પછી એનું ગોડાઉનમાં ક્યાંક સ્ટોરેજ થાય, જ્યાં સ્ટોર કર્યું હોય ત્યાંથી દુકાને આવે, કરિયાણાની દુકાને કે પેલા તમારા મોલમાં, તો ત્યાં એ લોકો પેલું ઉંદર મારવાની દવા રાખે કે ઉંદર કાતરીને જાય કે. અને એ કર્યા પછી પાછી ચક્કીમાં જયારે પીસાઈને આવે ત્યારે પણ ઘણા બધા જીવોની હત્યા થાય, સૂક્ષ્મ જીવોની. અને જયારે આપણે અગ્નિ પ્રગટાવીએ, ચૂલો પ્રગટાવીએ, ત્યારે પણ આસપાસ ઘણા બધા વાતાવરણમાં જે હોય બેક્ટેરિયા, એનો નાશ થાય. અને પછી આપણી થાળીમાં રોટલી આવે. ભલે આપણે શુદ્ધ શાકાહારી હોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આપણે જે વસ્તુ લઈ રહ્યા છીએ એની પાછળ પાપ છે. ભગવાન કહે છે કે આનો રસ્તો છે શું છે? યજ્ઞ શિષ્ટાશિન સંતો. જે પણ વ્યક્તિ, જે પણ મારો ભક્ત પેલા મને ધરાવીને, મને યજ્ઞમાં અર્પિત કરેલું ભોજન, એટલે કે જે ભગવાનને તમે ધરાવો છો, એ તમે જો ભોજન લ્યો છો, તો એ જે છે એ શું છે? એ પ્રસાદ છે. અને જે પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. અત્યાર સુધી આપણને ખબર નથી તો આપણે જે રીતે ચાલતું ચલાવતા હતા, પણ જો આજે આપણને ખબર પડી ગઈ તો એક વસ્તુ આપણે આ કરી શકીએ. આપણે જે કંઈ પણ આપણા ઘરે જે ભોજન બને ને, સરસ, તમારા બધાના ઘરે નાનકડા બાલ ગોપાલ હશે, કાનુડો હોય જ આપણા બધાના ઘરે. ન હોય તો એક ફોટો તમે લઈ લેજો. એની સામે આપણે શું કરવાનું? જે કંઈ પણ ભોજન બન્યું હોય ને એ રાખવાનું, ધરાવવાનું, ટીન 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 ટીન, પેલી ઘંટડી વગાડવાની, અને પછી એ ભગવાનને ધરાવી અને પછી આપણે ખાલી એક વસ્તુ છે કે બટ નેચરલ છે કે ભગવાનને કોઈ અમીશ વસ્તુ આપણે ન ધરાવી શકીએ. નોનવેજ કે એવું બધું કઈ ભગવાનને ન ધરાવી શકીએ. અને સાથે પેલું શું કહેવાય, ડુંગળી લસણ ને એવું બધું પણ ભગવાનને નહીં ધરાવે. અરે શું વાત કરો છો યાર, તમે હમણાં કહેતા હતા કઈ છોડવાનું નથી ને હવે આ ડુંગળી લસણ. ના, તમને ખાવાની છૂટ છે, આઈ એમ નોબડી ટુ ટેલ યુ, પણ ભગવાનને ન ધરાવવું જોઈએ. ભગવાનને શું ધરાવી શકીએ આપણે? શુદ્ધ શાકાહારી જે કંઈ પણ ભોજન, રોટલી ધરાવી શકાય, ડુંગળી લસણ વગરનું શાક ધરાવી શકાય, દાળ ભાત બધું ધરાવી શકાય, ફ્રૂટ. અને જો તમારા ઘરે એવું ભોજન બનતું હોય જેમાં ડુંગળી લસણ હોય, નો પ્રોબ્લેમ. દૂધ આવતું હોય આપણા બધાના ઘરે, એક પ્યાલીમાં દૂધ લઈ, પાણી લઈ, થોડું એકાદું ફ્રૂટ છે એ ભગવાનની સામે ભોગ ધરાવી દીધું, અને એ પાણીને પછી તમે બધા બાકીની બધી વસ્તુ સાથે મિક્સ કરી દીધું, તો એ તમારો પ્રસાદ થઈ ગયો. પછી તમે ભલે ડુંગળી લસણ વાળું ખાઓ, નો પ્રોબ્લેમ, કંઈ છોડવાનું નથી, પણ એટલીસ્ટ ભગવાનને આપણે ધરાવો. આટલું થઈ શકે આપણાથી? તો જે લોકો કરી શકવાના હોય એ ચેટ બોક્સમાં લખે હા,
ન કરવાના હોય એને કઈ લખવાની જરૂર નથી. યસ, નેક્સ્ટ. The devotee of the Lord are released from all kinds of sins because they eat food which is offered first for sacrifice. Others who prepare food for personal sense enjoyment, એ લોકો શું કરે છે? એ તો પાપ જ ખાય છે. ફસાઈ ગયા શ્લોક સાંભળીને. ન સાંભળ્યો તો કઈ ચિંતા નથી. જેમ ખાઈએ જેમ ખાવાની છૂટ હતી. આ સાંભળી લીધો એટલે હવે શું થશે ખબર છે? કાં તો તમે ધરાવશો, કાં નહીં ધરાવો. જો નહીં ધરાવો ને તો મને તો રોજ યાદ કરશો જ. આ પેલા તિલકવાળા ભાઈ કહેતા હતા કે જો ભગવાનને ભોગ ધરાવ્યા વગર કઈ ખાઓ છો તો તમે પાપ ખાઓ છો. ભલે હું ખાઉં છું પણ પાપ ખાઉં છું. તો આ તમારા મનની અંદર રહેશે. નેક્સ્ટ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. ભગવાન આખી સાયકલ બતાવે છે કઈ રીતે ચાલે છે. અને અન્ન જે છે એ કઈ રીતે થાય છે? વરસાદથી ઉત્પન્ન થાય છે. સિમ્પલ પ્રોસેસ છે. વરસાદ છે યજ્ઞ કરવાથી આવે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. આ આખી એક સાયકલ છે. બહુ સમજાઈ જાય એવું છે. કદાચ એકાદી વસ્તુ ના સમજા, યજ્ઞ કરવાથી વરસાદ આવે, આવું બધું યાર ક્યાં આજના તમે સાયન્ટિફિક જમાનામાં આવી વાત કરો છો. લેવલ 1 માં સમજાવવું અઘરું છે. આગળ લેવલ 2, 3, 4, 5 માં તમે આવો, શ્રીમદ ભાગવતમમાં આવો તો પેલું કહેવાય ને કે ગરમા ગરમ શીરો કેમ આપણે ગળા નીચે ઉતરી જાય એમ તમને ઉતરી જશે. પણ અત્યારે હું તમને ખાલી એટલું કહીશ કે યજ્ઞ કરવાથી આવે. યજ્ઞનો મતલબ એમ થાય છે કે દરેક વ્યક્તિ જયારે પોતાનું નિયત કર્મ કરે ને એ યજ્ઞ બરાબર છે. બધા જ લોકો પોતપોતાના જે નિયત કર્તવ્ય કર્મ કરતા જાય તો એ યજ્ઞ કહેવાય છે. એનાથી વરસાદ આવે છે અને એ વરસાદથી અન્ન ઉત્પન્ન થાય અને એ અન્ન છે બધા પ્રાણીઓ ખાય છે. આટલું સિમ્પલ જો તમે અત્યારે સમજી લો તો ધેટ ઇઝ ઇનફ. પ્રોબ્લેમ ક્યાં થાય છે ખબર છે? વરસાદ નથી આવતો અથવા તો ખૂબ આવે છે. અત્યારે તમે જુઓ છો ને કેટલું બધું. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. કેટલું બધું ગ્લોબલ વોર્મિંગ ને બધું ચાલે છે. આખી સાયકલ જ બધી ખોરવાઈ ગઈ છે. શિયાળામાં તો કે વરસાદ આવે, ઉનાળામાં તો બરફ પડે. થાય છે ને આવું બધું તમારી આસપાસ. સાયક્લોન આવે, વાવાઝોડા આવે, ગમે ત્યાં ગમે તે વસ્તુ થવા માંડી. આખી ઇકોલોજી ખોરવાઈ ગઈ છે. એનું કારણ એ છે કે આપણે બધા યજ્ઞ કરતા નથી. યજ્ઞ નથી કરતા એટલે આપણા નિશ્ચિત કર્મ નથી કરતા, અથવા આપણે તો વિકર્મ કરીએ છીએ, આપણે પાપ કરીએ છીએ. તમને ખબર છે ગાય કેટલી પવિત્ર માનવામાં આવે છે આપણી સંસ્કૃતિ? અત્યારે એટલા બધા કતલખાના છે. આપણે 2-3 મહિના પહેલા યુએસ નો દાખલો આવ્યો હતો ટેક્સાસમાં. આપણે ચર્ચા પણ કરી હતી ભક્તિ વૃક્ષમાં. ભૂમિકા માતાજી યાદ છે તમને? તમે પણ આઈ થિંક મને એક વિડીયો મોકલાવ્યો હતો. યાદ છે. ક્યાંનું હતું? તમારા યુએસ નું જ હતું ને? ટેક્સાસ હ્યુસ્ટન નું હતું. હા, ટેક્સાસ હ્યુસ્ટન. અને શું થયું હતું એમાં? એમાં બહુ બધી ગાયો એક સાથે શોર્ટ સર્કિટ થયું હતું ને એટલે મરી ગઈ હતી એક સાથે. ને કેટલી ગાયો હતી યાદ છે? ના યાદ નથી, પણ 1000 માં જ હતી. જેટલા શ્રીમદ ભાગવતમ, જેટલા બધા શ્રીમદ ભાગવતમમાં જેટલા શ્લોક છે ને એટલી ગાયો હતી. હવે કહી દો ચલો. 1800 ગાયો હતી. 18,000. 18,000 ગાયો છે એક સાથે. 18,000 ગાયો મૃત્યુ પામી યુએસમાં. અને મૃત્યુ પામી એટલે આગમાં બળી ગઈ, જીવતે જીવતી સળગી ગઈ. તમે મને કહો કેટલી હદે આ ક્રૂરતા કહેવાય? એક ગાય મરી જાય તો એમ કહેવાય છે કે પાપ લાગે. 18,000 ગાય. અને શોર્ટ સર્કિટ થઈ. ત્યાં બધા એનિમલ ફાર્મ્સ હોય. આપણે જેમ ફાર્મ્સ હોય ને, ખેતી હોય, એવી રીતે ત્યાં એનિમલ ફાર્મ્સ હોય. કસાઈ વાળામાં, પેલા બુચર હાઉસમાં, સ્લોટર હાઉસમાં ગાયોને કાપો ને. એવું નથી કે આ શોર્ટ સર્કિટ ન થઈ ગયો તો ગાય બચી ગઈ હતો. એ જે ટેક્સાસનું જે છે, ટેક્સાસ ઇઝ વેરી ફેમસ ફોર સ્ટીક. યુએસમાં કે જે કેનેડામાં રહેતા હશે ને ખ્યાલ હશે, ગાયના માંસથી બધી વાનગીઓ જે છે બહુ પોપ્યુલર છે ત્યાં. રોજની 6,000 ગાયો ત્યાં કપાય છે. એટલે જો શોર્ટ સર્કિટ ન થઈ ગયો તોય 18,000 ગાય 3 દિવસમાં મરવાની જ હતી. પણ એ પેલી ક્રૂરતાથી ને મારા આ તો જીવતે જીવતી સળગી ગઈ. ને આવું રોજ થાય. જયારે આવું થાય ને ત્યારે પછી આ બધી સિસ્ટમ ખોરવાઈ જ જાય. ગ્લોબલ વોર્મિંગ આવે જ. અને શબ્દો મારા તમે યાદ રાખજો. આવનારા 10, 20, 25, 30, 50 વર્ષ પછી કમ્પલસરી નોનવેજ છોડવું જ પડશે. એટલી હદે આખી સિસ્ટમ ખોરવાઈ જશે. એટલું બધું ગ્લોબલ વોર્મિંગ થઈ જશે. પોતાના સ્વાદના કારણે લોકો નહીં છોડે, પણ એવો કાયદો લઈ આવવો પડશે કે માંસાહાર ઉપર પ્રતિબંધ. કેમ કે એના કારણે એટલી હદે ઇકોનોમી, આપણી જે ઇકોલોજીકલ સિસ્ટમ છે, નોટ ઇકોનોમી, ઇકોલોજીકલ જે પર્યાવરણ છે એ એટલી હદે ખરાબ થઈ જશે ને. કેમ કે કુદરત છે એ તો ન્યાય કરશે જ, આપણે નહીં કરીએ. આપણે અહીંયા ગાયો બધી તમને ખબર છે પ્લાસ્ટિકના જબલા ખાતી હોય. આપણે તો અરે એ તો યુએસ માં થયું, એ લોકો તો ચાલે છે જેવા માંસભક્ષી છે, પાપી છે. અરે આપણે શું છે? આપણે અહીંયા ગાયો કેટલી રાજકોટમાં ને અમદાવાદમાં ને જામનગરમાં ને વડોદરામાં ને સડકો ઉપર રખડતી હોય. દિવસે તો ગાયોને બધા પેલા ગોપાલ હોય, દિવસે દૂધ કાઢી લે, પછી સાંજે રખડતી મૂકી. એ બિચારી શું ખાતી હોય? પ્લાસ્ટિક ખાતી હોય. આવું બધું જયારે આપણે કરતા હોઈએ ત્યારે શું થાય? જયારે આપણે યજ્ઞ એટલે કે આપણી નિયત ફરજોમાંથી ચૂકી જઈએ ને ત્યારે વરસાદ પડવાનું બંધ થઈ જાય, અથવા એટલો બધો પડે કે પૂર આવી જાય. અને એવું થવાનું જ છે. તમે જોજો ધીમે ધીમે આખી સિસ્ટમ, કેમ કે કળિયુગ છે. તો આપણે આપણું કામ કરવાનું છે. શું કરવાનું છે?
આપણે આ બધા પાપમાંથી, કેમ કે આપણે ભાગીદાર છીએ જ, આપણે આ પૃથ્વી ઉપર રહીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આપણે એટલું કરવાનું છે કે આપણે આપણી જાતને, આપણા ફેમિલીને સેફ રાખવાના. પેલું કે ને પ્લેનમાં તમે બેસો ને તો કે ઇમરજન્સીમાં શું કરવાનું, તો કે પેલું માસ્ક આવે ને એ પહેરવાનું. પણ કઈ રીતે કે ભાઈ પેલા બીજાની સહાયતા કર્યા પહેલા તમારે પોતે પહેરી લેવું. એટલે આપણી દુનિયા, આખી દુનિયાને આપણે નથી બચાવી શકવાના. દુનિયાનો અંત થવાનો જ છે, કળિયુગ છે, ખરાબ જ થવાનું. પણ આપણે આપણને ને આપણા પરિવારને બચાવી શકીએ. કેવી રીતે? ભગવાને 3 અધ્યાયના 13મા શ્લોકમાં કીધું. અને આગળ 18મા અધ્યાયના 66મા શ્લોકમાં ભગવાન કહે છે, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભગવાન કહે છે કે તું મારા શરણ બધું છોડી દે, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, ફક્ત ને ફક્ત મારા શરણે આવી જા. હું શું કરીશ? ભાઈ આ પાપ તો બધા થયા જ છે, મારાથી થયા છે, જાણતે અજાણતે, અથવા તો આઈ એમ પાર્ટનર ઇન ધ ક્રાઇમ. તો અહમ ત્વમ સર્વ પાપેભ્યો, હું તારા બધા જ પાપોનો નાશ કરીશ. મોક્ષયિષ્યામિ મા શુચ, ડર નહીં, હું તને બહાર લઈ જઈશ. તારે શું કરવાનું? મારી શરણે આવવાનું છે. આપણે આમાંથી શું કરવાનું છે? ટેક હવે આજ આપણે જે કંઈ પણ ભોજન લઈએ છીએ ભગવાનને ધરાવી અને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરવું. સિમ્પલ પ્રોસેસ. કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માત સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞ પ્રતિષ્ઠિતમ. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે, અને વેદો જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. બધા વેદ છે એનો સાર શું છે? તો કે ભગવાનની શરણે જાઓ, એવું ભગવદ્ ગીતામાં ભગવાન પોતે કહે છે. નેક્સ્ટ, હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહી અને નિરર્થક જીવન વ્યતીત કરે છે. નેક્સ્ટ, આખી સાયકલ છે. ભગવાન જે છે તમે સેન્ટરમાં જોઈ શકો છો, કમળપત્ર પર બિરાજમાન પેલા બ્રહ્માજી, બ્રહ્માજીની નાભીમાંથી ભગવાન જે છે, ભગવાનની નાભીમાંથી કમળપત્ર ઉપર વિરાજમાન બ્રહ્માજી છે, જ્યાંથી સૃષ્ટિનો આરંભ થયો, અને એની ઉપર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ શ્રી કૃષ્ણ ભગવાન. વેદ, ભગવાને વેદો આપ્યા, વેદોમાં પોતાની બધી દરેક વ્યક્તિની ફરજો બતાવવામાં આવી. એ ફરજોનું પાલન કરીને દરેક વ્યક્તિ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એને જે ડ્યુટી આપવામાં આવી છે ડ્યુટીનું પાલન કરે અને યજ્ઞ કરે, એનાથી વરસાદ આવે. વરસાદથી અનાજ ઉત્પન્ન થાય, એ અનાજ તમે ભોજન બનાવો ને એ ભોજન તમે ભગવાનને અર્પણ કરો. ધીસ ઇઝ ધ સાયકલ. આ સાયકલમાં જ્યારે આપણે બ્રેક મારીએ તો બધું નષ્ટ થઈ જાય. સિમ્પલ, આપણે આ સાયકલને ફોલો કરવાની છે. નેક્સ્ટ, 11.5.32. તો હવે વાત આવે છે યજ્ઞની. તો યજ્ઞ શું છે? તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 11 શ્લોક 5 ખંડ અધ્યાય 5 શ્લોક 32 શું કહે છે? યજ્ઞે સંકીર્તન પ્રાયર યજ્ઞંતિ હિ સુમેધ સન. શું કહે છે? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. તો શ્રીમદ ભાગવતમમાં કહેલું છે. શું કહેલું છે? એમાં દરેક યુગ પ્રમાણે અલગ અલગ યજ્ઞ આપેલા છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. તો દરેક યુગમાં જે છે અલગ અલગ યજ્ઞ છે. શ્રીમદ ભગવદ્ ગીતા 10મા અધ્યાય સુધી જે લોકો રોકાશે, 10મા અધ્યાયમાં પણ આપણે જોશું. શું જોશું 10મા અધ્યાયમાં? તો 10મા અધ્યાયમાં આવશે કે યજ્ઞાનામ જપ યજ્ઞો 10.25, 10મા અધ્યાયનો 25મો શ્લોક, કે બધા જે યજ્ઞ છે એની અંદર હું શું છું? તો કે જપ યજ્ઞ છું, એટલે ભગવાનના પવિત્ર નામનો જપ કરો. એ શું છે? એક યજ્ઞ છે. નેક્સ્ટ, અને જે ભગવદ્ ગીતા શ્રીમદ ભાગવતમની અંદર જે કહેવામાં આવેલું છે ને, શું કહેવામાં આવેલું છે? કે 4 અલગ અલગ યુગના અલગ અલગ યજ્ઞ છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. કૃત્તે યજ્ઞાયતો વિષ્ણુ. નેક્સ્ટ, ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલો તદ હરિકીર્તના. અને ભગવાન અહીંયા 20મા શ્લોકમાં કહે છે કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. ભગવાન અહીં જનક રાજાનો દાખલો આપે છે કે આટલા મોટા ચક્રવર્તી સમ્રાટ હતા, તો એમણે પણ, એમની પાસે બધી જ સિદ્ધિ હતી, પણ તેમ છતાં પણ એમણે શું કર્યું હતું? પોતાના નિયત કર્તવ્યો કર્યા હતા. એટલે આ જે યુદ્ધ ન કરવાનું જે તારો અંદર જે પેલો એક પેદા થયો છે ને ભાવ, એને તું છોડી દે. કેમ? તો કે તને જોઈએ ને બીજા લોકો તને ફોલો કરશે. એટલે બાકીના બધા જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ તારું જે છે યુદ્ધ એ તો કરવાનું જ છે. નેક્સ્ટ, તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં જે છે એ લખેલું છે. અને અહીંયા પણ ભગવાન કહે છે યજ્ઞાચરતી શ્રેષ્ઠા. જે આચરણ મહાપુરુષ જે લોકો આચરણ જે કરે છે એને શું કરે છે? દેવેતરો જન, એને સામાન્ય લોકો જે ફોલો કરે છે. સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શને પ્રસ્થાપિત કરે તેનું સમગ્ર જગત અનુસરણ કરે. એટલે એના માટે પણ જો તું યુદ્ધ નહીં કર ને તો ઇન ફ્યુચર એવા લોકો આવશે જે પોતાના જીવનમાં નાસીપાસ થઈ જશે, હથિયાર હેઠા મૂકી દેશે, કોઈ સુસાઇડ એટેમ્પ્ટ કરી લેશે.
કોઈ પોતાની સ્ટુડન્ટ હશે તો એક્ઝામ આપવાનું છોડી દેશે, બિઝનેસમેન હશે તો પોતાની દુકાન બંધ કરીને ઘરે બેસી જશે. જ્યારે પણ એને ફ્રસ્ટ્રેશન આવશે ને ત્યારે છોડી દેશે. કેમ? તો કે પેલા અર્જુનજીએ તો છોડી દીધું. એટલે ના, એના માટે પણ જે મહાપુરુષ જે આચરણ કરે છે ને, બી અ રોલ મોડેલ. તારે રોલ મોડેલ બનવા. આપણા તો પ્રોબ્લેમ શું છે ખબર છે? આપણા બધાના રોલ મોડેલ કોણ છે આજે? હા, આપણા રોલ મોડેલ છે ફિલ્મ સ્ટાર્સ. અને રોલ મોડેલ આવીને શું કે, મુંહ મેં રજની ગંદા તો કદમો મેં દુનિયા, જુબા કેસરી. આપણા બધા રોલ મોડેલ, શાહરુખ ખાન કે XYZ, કોઈ પણ, અજય દેવગન કે અક્ષય કુમાર કે, એ આપણા બધા બાળકોના રોલ મોડેલ છે. એના જેવું આપણે બનવું છે. અને એ આવી શિક્ષા આપે. શું શિક્ષા આપે? બોલો જુબા કેસરી, આમ કરીને પડીકા ખાતા. ના ભાઈ, અમે તો સ્પોર્ટ્સમેન ને ફોલો કરી છે. અચ્છા, ક્રિકેટર્સ શું આવે? આવીને કે ટીમ બના લી ડ્રીમ 11 પે, રમી સર્કલ, એની જાહેરાત કરતા હોય. બધા એપ્સ હોય, એપ ઉપર શું કરવાનું? તો કે સટ્ટો રમવાનો. એક જાતનો સટ્ટો જ થયો. બેટિંગ એટલે પેલું બેટિંગ બોલિંગ વાળું બેટિંગ નહીં, BETTING, જુગાર રમવાનું. સૌરવ ગાંગુલી આવે, વિરાટ કોહલી આવે, બધા, મહેન્દ્રસિંહ ધોની, XYZ, કોઈ પણ ક્રિકેટરના કે સ્પોર્ટ્સમેન ના નામ લઈ લો. આવીને શું કરે? આઈડલ છે આપણે. અરે મારે એના જેવું બનવું છે. અચ્છા, એ શું કે છે? જુગાર રમો, રજનીગંધા ખાઓ. આ તો આપણા રોલ મોડેલ. અને આમાં ભગવાન કઈ જ ગયા છે, યદ આચરતી શ્રેષ્ઠ. જે રોલ મોડેલ, જે મહાપુરુષ છે, એ જે આચરણ કરે એનું સામાન્ય મનુષ્યો કરે. પછી પેલો શાહરુખ ખાન નો છોકરો જે ડ્રગ્સ કેસમાં પકડાય, કેમ? તો ભાઈ એનો બાપો વિમલ ખાતો હોય તો એ ડ્રગ્સ કરશે. ફોલો, સિમ્પલ. તો આવું થવાનું છે. નાઉ વી હેવ ટુ ચૂઝ કે આપણે આપણા રોલ મોડેલ કોને બનાવવા છે. આપણે અર્જુનજીને બનાવવાના છે, કૃષ્ણ ભગવાનને બનાવવાના છે, ચૈતન્ય મહાપ્રભુને બનાવવાના છે, આચાર્ય અમરીશ દાસ, આલ્ફ્રેડ ફોર્ડને બનાવવા છે, કે પછી આવા બધા ભાંડ જે બધા કહેવાય, બધા નૌટંકીબાજ જે બધા કહેવાય, ફિલ્મ સ્ટાર્સ ને ક્રિકેટર્સ, એને આપણા રોલ મોડેલ બનાવવા છે. ઇટ ઇઝ અપ ટુ અસ. નેક્સ્ટ ફ્યુચર જે આપણી છે, આપણા પછીની જે પેઢી છે, એનું જે કંઈ પણ થશે એના ઉપર થશે કે એના રોલ મોડેલ્સ કોણ છે. નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિશુલોકેસુ કિંચન. ભગવાન કહે છે, હે પૃથાપુત્ર, મારા માટે તો એઝ અ ભગવાન છું, મારા માટે તો કોઈ નિયત કર્મ પણ નથી. તેમ છતાં મારે કોઈ વસ્તુની જરૂર નથી, મને કોઈ વસ્તુનો અભાવ નથી. તેમ છતાં હું પણ જયારે પૃથ્વી ઉપર આવું છું કૃષ્ણ બનીને, રામ બનીને, ત્યારે મારા ભાગે જે નિયત કર્તવ્ય આપવામાં આવ્યું હોય એ હું કરું છું. રાજા રામને શું જરૂર હતી વનવાસ ભોગવવાની? ભાઈ, એ તો ખુદ સાક્ષાત ભગવાન છે. પણ ના, માતા પિતાએ જે કંઈ પણ એમને આદેશ આપ્યો, જે કંઈ પણ એની પાછળની ઘટનાઓ, કારણો હોય, એમાં આપણે નથી જાવ, પણ એમને ના, એ મારે ફોલો કરવાનું છે, તો એ મારે કરવું. કૃષ્ણ ભગવાન જયારે આ પૃથ્વી પર આવે છે, સેકન્ડ મોમેન્ટ, જન્મ્યા એની બીજી જ ક્ષણે પોતાની માતાથી દૂર થઈ ગયા, દેવકી માતાને છોડીને જવું પડ્યું. તો ભગવાન કહે છે કે હું પોતે ભગવાન, જેને કાંઈ જરૂર નથી, એ પણ બધું કરું છું. હું પણ નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. એટલે તારે તો તારું કામ જે છે કરવાનું જ છે. નેક્સ્ટ. તો આ આખી જે સિસ્ટમ, જે વર્ણાશ્રમ વ્યવસ્થા છે, આપણે આના વિશે આગળ 16મા 17મા અધ્યાયમાં વધારે ડિટેલમાં ચર્ચા કરીશું. પણ અલ્ટિમેટલી આપણે જ્યાં છીએ ને, જ્યાં આપણો રોલ છે, એક ફાધર તરીકે આપણો રોલ છે, આપણે પ્લે કરવાનો છે. એક પુત્ર તરીકે આપણો જે રોલ છે આપણે પ્લે કરવાનો છે. જોબ કરીએ છીએ આપણે, ત્યાં કંપનીમાં મેનેજર છીએ, આપણી જે ડ્યુટી છે એને ફોલો કરવાની છે. બિઝનેસમેન છીએ, હાઉસવાઇફ છીએ, આપણે હોમ મેકર છીએ, જે કોઈ પણ આપણો રોલ છે, એક સ્ટુડન્ટ છીએ, આપણા જે કંઈ પણ રિસ્પોન્સિબિલિટી છે આપણે ફોલો કરવાની છે. પછી અર્જુનજી પૂછે છે, અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતી પુરુષ અનિચ્છન્નપી વાર્ષ્ણેય બલાદીવ નિયોજિત. અર્જુને કહ્યું, હે વૃષ્ણિના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મોમાં શાથી પ્રેરાય છે. આપણને બધાને ખબર છે કે પાપ કોને કહેવાય, પાપ શું છે, તો પણ ન ઈચ્છતો હોવા છતાં પણ કેમ પાપ કરે છે. દુર્યોધન પણ કહે છે મહાભારતમાં કે એવું નથી કે મને ખબર નથી કે અનિષ્ટ શું છે, પાપ શું છે મને નથી ખબર, એવું નથી, પણ એમાંથી મારી નિવૃત્તિ નથી થતી, હું એને છોડી નથી શકતો. અને પુણ્ય શું છે એવું નથી કે મને નથી ખબર પુણ્ય શું છે, પણ એમાં મારી પ્રવૃત્તિ નથી થતી. તો અર્જુનજીનો પણ આ જ પ્રશ્ન છે. લસ્ટ, ગ્રીડ, કામ, ક્રોધ, મોહ, માયા, આ બધું છે, એમાંથી કેમ હું નથી છૂટી શકતો. નેક્સ્ટ. તો ભગવાન કહે છે કે દરેક વ્યક્તિ જે છે ને એ ત્રિગુણની માયાથી બંધાયેલો છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. 14મો અધ્યાય જ આખો આવશે આપણને એના ઉપર. શ્રી ભગવાન ઉવાચ કામેશ ક્રોધેશ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યે નમી વૈરણ. હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. ભગવાન કહે છે કે 3 જે ગુણ છે, સત્વ, રજસ ને તમસ, 14મો આખો અધ્યાય જ એના ઉપર છે, અને ઇનફેક્ટ 16-17 અધ્યાય પણ એની સાથે કનેક્ટેડ છે, ત્યારે આપણે ડિટેલમાં જઈશું. પણ આ 3 ગુણો દ્વારા બધા જે છે એ બંધાયેલા છે, અને કામ જે છે એનું રજોગુણથી ઉત્પન્ન થયેલું છે.
અને એ ક્રોધનું સ્વરૂપ ધારણ કરે છે અને આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. નેક્સ્ટ સમજાવે છે વધારે ડિટેલમાં 38મા શ્લોકમાં. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. જેમ એક અરીસો હોય, દર્પણ હોય, એના ઉપર ધૂળ લાગી જાય તો ક્લિયર દેખાય? ન દેખાય. સફાઈ કરીએ તો દેખાય, પણ ધૂળ હોય તો ત્યાં સુધી ના દેખાય. અગ્નિની આજુબાજુ ધુમાડો હોય, ગર્ભ જે છે એ ભ્રૂણ જે છે ગર્ભાશયથી આવૃત રહે છે. આવી જ રીતે કામ જે છે એ વિભિન્ન માત્રામાં દરેક જીવની અંદર આવૃત છે. નેક્સ્ટ, અને એ કામ છે કેવો છે ખબર છે? નેક્સ્ટ કરજો. આવૃતમ જ્ઞાન મેં તેના જ્ઞાનીનો નિત્ય વૈરીણા કામ રૂપેણ કૌંતેય દુષ્રૂપેણા. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો જ રહે. અગ્નિ છે ને એનો એક ગુણ છે, એ સતત બળતો જ રહે. એ પોતાની રીતે બંધ ન થાય. એને તમારે એક્ઝોસ્ટ પેલું કરવું પડે ફાયર એક્સટિંગ્વિશર થી કે પાણીથી કે કોઈ પણ રીતે. બાકી અગ્નિ જે સતત પ્રજ્વલિત રહે, બળતો જ રહે છે. અને ભગવાન કહે છે કે જે કામ જે છે ને આવો અગ્નિ છે. ઘણા બધા એવા કહેવાતા સંતો મહાપુરુષો આ પૃથ્વી ઉપર આવી ગયા, એ એવું કે તમારે જો કોઈ વસ્તુ છોડવી હોય ને તો શું કરવાનું ખબર છે? એટલી બધી કરો ને કે આપોઆપ છૂટી જાય. ધીસ ઇઝ નોટ પોસિબલ પ્રેક્ટિકલી. કોઈ ડ્રંકાર્ડ હોય, દારૂનું વ્યસન હોય, એમ કે તું દારૂ પી સતત પી, એટલો બધો પીને કે દારૂ ખતમ થઈ જાય. દારૂ ખતમ નતા, પેલો માણસ ખતમ થઈ જાય. કે સ્મોકિંગ કરતો હોય, હજી એટલું બધું સ્મોક કર, અરે ફેફસા ખતમ થઈ જાય. એટલું બધું હોય નહીં, પોસિબલ નથી. સાંભળવામાં સારું લાગે અને ઘણા લોકોને આવું બધું ફોલો કરવું પણ ગમે, એટલે એવા બધા કહેવાતા મહાપુરુષોના પણ ઘણા બધા ફોલોવરો તર્કની શક્તિથી બધું કરે કે એટલું બધું કરો કે છૂટી જાય. ભગવાન કહી ગયા છે 39મા શ્લોકમાં 3.39માં શું કહી ગયા છે કે એ અગ્નિ જે કામ એ છૂટે નહીં. પૈસા, તમે એમ કહો કે પૈસા, હા એટલા બધા પૈસા કમાઈ લેવા છે કે પછી પૈસાનો મોહ જ નથી. પોસિબલ જ નથી. જેની પાસે સાયકલ હોય ને એને એમ હોય કે મારી પાસે એક સ્કૂટર આવી જાય ને તો બહુ સારું. સ્કૂટર આવી જાય એટલે સંતુષ્ટ થઈ જાય ના, હવે એક નવું બાઇક જોઈએ, 200 cc નું મોટરસાઇકલ એ આવી જાય, તો એક નાની સેડાન આવી જાય ઘરમાં તો શું છે, 4 જણા ઘરમાં છે તો કારમાં જઈ શકીએ. એ કાર પણ આવી ગઈ. હવે એક મોટી 7 સીટર SUV હોય તો એ આવી ગઈ, તો પછી હવે એક લક્ઝુરિયસ કાર જોઈએ, મર્સિડીઝ, BMW એ આવી જાય. તો ઘરમાં 4 જણા છે, કમસે કમ 4 કાર તો હોવી જોઈએ. એનાથી પણ વધારે આવી જાય તો એનાથી પણ આગળ પ્રાઇવેટ ચોપર હોવું જોઈએ, હેલિકોપ્ટર. એના પછી તો કે મારું ચાર્ટર્ડ પ્લેન હોવું જોઈએ. એનાથી આગળ એ કન્ટિન્યુઅસ, એ ક્યારે સ્ટોપ જ ન થાય. તો કામ જે છે ભગવાન કહે છે 39મા શ્લોકમાં કે એક અગ્નિ જેવો છે અને સતત એ ક્યારે સંતુષ્ટ થતો નથી. નેક્સ્ટ, તો એને સંતુષ્ટ કરવાનો રસ્તો શું છે? માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરી પાપના મહાન પ્રતીક એટલે કે કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. આને તું ક્લિયર કર. અને ક્લિયર કઈ રીતે કરી શકીએ? નેક્સ્ટ, તો 2 વસ્તુ થાય. જીભ આપણને આપી છે, આપણી એક ઇન્દ્રિય છે, એ જીભ સાથે જ બધું કનેક્ટેડ છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. 2 કામ થઈ શકે. એક તો આપણે જોઈ લીધું. નેક્સ્ટ કરજો પ્રભુ, કે જીભથી આપણે શું કરીએ છીએ? તો આપણે ભોજન લઈએ છીએ. તો આપણે જે કંઈ પણ ભોજન લઈએ છીએ એ આપણે ભગવાનને ભોગ ધરાવીને લઈએ. આગળ નેક્સ્ટ આપણે જોશું ઇન્દ્રિયાણી પ્રાણ્યાહુ હૃદેન્દ્રિય પરમ મન મનસસ્તુ પરા બુદ્ધિર યો બુદ્ધે પરતસ્તુ સહ. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. બુદ્ધિ જે છે એ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને આત્મા જે છે બુદ્ધિથી પણ શ્રેષ્ઠ છે. નેક્સ્ટ, તો આ એક આખું પ્રોસેસ થઈ ગઈ. આ બધી ઇન્દ્રિયો છે. આગળ 5 આપણી ઇન્દ્રિય છે: આંખ, નાક, કાન, જીભ અને સ્પર્શેન્દ્રિય, ત્વચા. એને કંટ્રોલ કોણ કરે છે? મન. આપણા મન જે છે એ આપણે કહીએ ને ભાઈ મારું તો મન જ નથી લાગતું એમાં, અથવા તો મારું મન એમાં જ લાગે છે. તો એ મન છે આ બધી ઇન્દ્રિયોને કંટ્રોલ કરશે. મનને કોણ કંટ્રોલ કરે છે? તો ત્યાં બુદ્ધિ છે, ઇન્ટેલિજન્સ, જે આપણને કહે છે કે મારા માટે શું સારું છે અને શું ખરાબ છે. અને એની પાછળ જે છે એ છે આત્મા, જે આ બધા કરતા શ્રેષ્ઠ છે. ને એ આત્મા ઉપર કંટ્રોલ આવી જાય તો બુદ્ધિ, મન, ઇન્દ્રિય છે બધી ઓટોમેટિક એને ફોલો કરશે. નેક્સ્ટ, તો ભગવાન એ 3જા અધ્યાયમાં આપણને આત્મા એનું પ્યુરિફિકેશન કેવી રીતે થાય ને આત્મા જે છે એના કંટ્રોલથી આપણે કઈ રીતે આગળ આવીએ તો એ આપણને કહેશે. તો 2 વસ્તુ છે. એક પ્રભુ શરૂઆતની એક સ્લાઇડ રહી ગઈ છે આપણી, જરાક આગળ લઈ લેજો, જે સતયુગ અને ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળિયુગ વાળી. ઘણું બધું બેકમાં તમે સ્ટાર્ટ કર્યું ને એની પહેલા. તો જીભથી જે છે ને 2 કામ થાય છે. એક કામ આપણે જોઈ લીધું ઓલરેડી. શું જોયું આપણે? કે કદાચ પ્રભુ તમારી પાસે આ સ્લાઇડમાં નથી એવું તો નથી ને? જૂની સ્લાઇડ છે?
હરે કૃષ્ણ પ્રભુ. હા આ તો મારી પાસે બધું પ્રભુ તો સ્ટેપ બાય સ્ટેપ જ ગયો છું એટલે મારી પાસે કદાચ નહીં હોય આ. એક જ મિનિટ, હું ટ્રાય કરું છું, મારે સ્ક્રીન શેરિંગ થતી હોય ને તો. યસ, એક જ મિનિટ, તમારી એક જ મિનિટ લઈશ. તો 4 જે યુગ છે, આપણે 4 યુગ વિશે વાત કરતા હતા. તો એ જે જીભ દ્વારા જે આપણે કરવાનું છે ને, તો જીભથી 2 વસ્તુ કરવાની છે. એક તો આપણું થઈ ગયું કે આપણે જોયું કે જે કંઈ પણ આપણે ભોજન લઈએ છીએ આપણે શું કરવાનું છે, યજ્ઞ શિષ્ટા, ભગવાનને ભોગ ધરાવેલું જે ભોજન છે એ જ આપણે લઈએ છીએ. અને સાથે સાથે બીજું જે કરવાનું છે એ આપણને શાસ્ત્રોની અંદર જેનો ઉલ્લેખ છે એ આવે છે. અને એ ક્યાં આવે છે કે 4 અલગ અલગ યુગ, અને 4 યુગમાં જે છે આપણું કામ શું છે તો એના ઉપર આવે છે. જસ્ટ અ મિનિટ, લેટ મી શેર ધ સ્ક્રીન વિથ યુ. યસ, તો 4 યુગ છે. ચલો ચેટ બોક્સમાં તમારે મને કહેવાનું છે 4 યુગના પહેલા તો નામ કહેવાના છે. કોને આવડે છે? ચલો ચેટમાં નહીં, તમે અનમ્યુટ કરીને બોલી પણ શકો છો. 4 યુગના નામ. યસ, કૌશલ પટેલજી. સતયુગ, દ્વાપરયુગ, બરાબર છે. યસ, હિમરીશ પટેલજી. બાબુજી કલયુગ, યુગ, હા પછી ત્રેતા યુગ, હા પછી દ્વાપર યુગ, પછી કલયુગ જે અત્યારે ચાલે છે કલયુગ. સતયુગમાં બધાની જે વર્ષ આયુ હતી ને જીવવાની આયુ એ 10 લાખ વર્ષ, ત્રેતા યુગમાં 1 લાખ વર્ષ, દ્વાપર યુગમાં 1000 વર્ષ, અને આપણે કલયુગમાં 100 કે એનાથી બી કમ. ઓકે, થોડોક ચેન્જ છે પણ ઓકે, નાઇસ એટેમ્પ્ટ. તો જો 4 યુગ છે, 4 યુગમાં બલિદાન યજ્ઞ કઈ રીતે કરવું તો એનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 12 અધ્યાય 3 અને શ્લોક 52 એમાં કે છે, શું કે છે કે કૃતે યજ્ઞા યતો વિષ્ણુ. કૃત એટલે કે સતયુગ. સતયુગમાં શું છે તો વિષ્ણુ ભગવાન એનું ધ્યાન કરવું. ત્રેતાયામ યજતો મખે, ત્રેતાયુગમાં શું કરવાનું તો યજ્ઞ કરવાના. દ્વાપરે પરિચર્યાયામ, દ્વાપર એટલે કે દ્વાપર યુગમાં શું કરવાનું તો મંદિરોમાં જઈને ભગવાનની પૂજા કરવાની. કલો તદ હરિકીર્તનાદ, કળિયુગની અંદર શું કરવાનું છે તો ભગવાનના પવિત્ર નામનો જાપ લેવો છે. એનું કારણ છે સતયુગમાં મનુષ્યનું આયુષ્ય કેટલું હતું ખબર છે? 1 લાખ વર્ષ હતું. શું વાત કરો છો યાર, ટાઢાપોરના ગપ્પા ના મારશો તમે, વ્યાજબી કરો કઈ. 1 લાખ. યસ, સતયુગની અંદર મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષ હતું. ત્યારે તમે જુઓ ને, આપણે જોઈએ ઋષિ મુનિઓ બધા તપ કરતા, હજારો વર્ષ તપ કરતા. કરદમ મુનિ હતા તો કેટલા વર્ષ તપ કર્યું હતું? 10,000 વર્ષ તપ કર્યું. પ્રહલાદ મહારાજ છે, ધ્રુવ મહારાજ છે, આને બધાને આપણે જયારે સતયુગમાં ને બધા વાંચીએ છીએ, ધ્રુવ મહારાજે આ પૃથ્વી પર શાસન કર્યું હતું કેટલું? 36,000 વર્ષ ભગવાન એને આપ્યું હતું. તો એ પોસિબલ હતું. કેમ કે મનુષ્યનું આયુષ્ય જ કેટલું હતું? 1 લાખ વર્ષ હતું. 1 લાખ વર્ષમાંથી 10,000 થઈ શકે. પેલા ઋષિ મુનિ હોય ને, જાય ઘરેથી પત્નીને કહેતા જાય આવી અમે હમણાં જરાક 10,000 વર્ષ તપસ્યા કરી. કેમ કે આયુષ્ય જ 1 લાખ વર્ષ હોય, તો 10,000 એટલે ઇટ્સ જસ્ટ વન સ્મોલ પાર્ટ. ત્યારે સતયુગ હતો. સતયુગ એટલે બધું કેવું હતું? ધ્યાન પોસિબલ હતું. કેમ કે આયુષ્ય એટલું બધું હતું અને બધું પ્યોરિટી હતી, આજુબાજુ બધું પવિત્રતા હતી. ધ્યાન, આપણે અત્યારે ધ્યાનમાં બેસીએ તો શું થાય? ઘણા બધા લોકો, હું તો રોજ સવાર ઉઠીને મેડિટેશન કરું. કેવું મેડિટેશન? આપણે આમ ધ્યાનમાં બેસીને વોટ્સએપમાં ટેંગ નોટિફિકેશન, ત્યાં જરાક હજી શાંતિ, ત્યાં બધું વોટ્સએપ સાયલેન્ટ કરીને બેસીને તો ડોરબેલ વાગે, દૂધ વાળો આવ્યો, એ બધું કરો, બધું બંધ કરો, ત્યાં વળી કંઈક બીજું આવે. મનમાં 17 વિચારો ચાલતા હોય. તો સતયુગ કે જયારે મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષ હતું ત્યારે ધ્યાન કરવું, એવું શ્રીમદ ભાગવતમમાં કહેલું છે. પછી આવ્યો ત્રેતાયુગ. મનુષ્યનું આયુષ્ય છે ને કેટલું થઈ ગયું? 1 લાખમાંથી 1 0 ઘટી ગયું, 10,000 વર્ષ. ત્રેતાયુગ એટલે જયારે શ્રીરામ ભગવાન આવે ત્યારે મનુષ્યનું આયુષ્ય 10,000 વર્ષ હતું. ત્યારે શું હતું? યજ્ઞ કરવા. મોટા મોટા રામજી જયારે આવ્યા ત્યારે પૃથ્વી પર મોટા મોટા યજ્ઞ થયા. કયા કયા યજ્ઞ થયા? અશ્વમેધ યજ્ઞ કર્યો, તમે સાંભળ્યું હશે. રાજસૂય યજ્ઞ, પછી દશરથ પુત્ર પ્રાપ્તિ માટે. તો આ બધા યજ્ઞ એ પોસિબલ હતા ત્રેતાયુગમાં. કેમ કે ત્યારે પ્યોરિટી હતી. આજે આપણે કળિયુગમાં યજ્ઞ કરવા બેસીએ તો સૌથી પહેલા તો યજ્ઞ એનું પવિત્ર હોય, ઘી હોય. ઘી પવિત્ર હોય ના? ઘી કેવું આવતું હોય? ડાલડા ઘી હોય, વનસ્પતિ ઘી હોય. ના, અમારે તો ગાયનું દેશી ઘી પેલું આવે છે ઓરિજિનલ. કેટલું મોંઘું આવે! ઓરિજિનલ ઘી તમને જોતું હોય 2,000 રૂપિયા કિલો મળતું હોય. નોટ પોસિબલ. અથવા તો ગાય હોય કેવી, આપણે હમણાં જ વાત કરી, પ્લાસ્ટિકના જબલા ખાતી ગાય હોય. અચ્છા, યજ્ઞ કરાવવા વાળા બ્રાહ્મણ, બ્રાહ્મણ કેવા હોય? કોઈ પર્ટિક્યુલર
ખોટું ન લગાડતા, હું પણ બ્રાહ્મણ જ છું. પણ આજના બ્રાહ્મણ કેવા હોય, અમારે તો સૌરાષ્ટ્ર સાઈડ એવું હોય, બ્રાહ્મણ કે 1 મિનિટ આવો, માવો મસાલો ખાઈને પછી આવીને પાછા બોલે ચલો ઓમ સ્વાહા ઓમ સ્વાહા. એવા શુદ્ધ બ્રાહ્મણ ન મળે. બ્રાહ્મણ કદાચ શુદ્ધ મળી જાય, 99% ન મળે, 1%માં મળી જાય, તો કરાવવા વાળા આપણે પોતે, આપણે જ પાપી મનુષ્ય. તો ન સામગ્રી એવી મળે પ્યોર, ન એવા બ્રાહ્મણ મળે, ન એવા શાસ્ત્રો મળે, ન એવું વાતાવરણ મળે. તો એ ત્રેતાયુગમાં બરાબર હતો યજ્ઞ, કળિયુગમાં પોસિબલ નથી. પછી આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં મનુષ્યનું આયુષ્ય 1 0 કપાઈ ગયો, 1000 વર્ષનું હતું. અને ત્યારે હતું મંદિરમાં જઈ અને અર્ચન પૂજન વિગ્રહ કરવું. અને અત્યારે તો કળિયુગ છે. લોકડાઉન થયું તો મંદિરે લોકડાઉનમાં બંધ હતા, મંદિરમાં પણ જવા પોસિબલ નથી. અને ત્યારે જ ઇનફેક્ટ આપણો ઓનલાઈન કોર્સ ડિઝાઇન થયો કે ભાઈ ચલો ભક્તો મંદિર નથી જઈ શકતા તો ભગવાન એમની પાસે આવશે ઝૂમના માધ્યમથી. તો કળિયુગમાં એ પણ પોસિબલ નથી. તો કળિયુગમાં શું કહે છે શ્રીમદ ભાગવતમ 12મો સ્કંદ 3જો શ્લોક 3જો અધ્યાય 52મો શ્લોક, કલો તદ હરિકીર્તના. તો કળિયુગનો જે છે યજ્ઞ એ શું છે? એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના પવિત્ર નામનો જપ કરવો એ કળિયુગનો યજ્ઞ છે. એવું શાસ્ત્રોમાં કીધેલું છે. બૃહન્નારદીય પુરાણમાં કીધું છે હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. કળિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી અને કોઈ જ રસ્તો નથી. તો ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત કૃષ્ણનો અવતાર 500 વર્ષ પહેલા આવ્યા આ પૃથ્વી પર અને આપણને મંત્ર આપ્યો હરે કૃષ્ણ મહામંત્ર. તો આપણે બધા જ શું કરીએ છીએ? હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ કરીએ છીએ. હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ એની પહેલા શું કરવામાં આવે છે? પંચતત્વ મંત્ર બોલાય છે. ભગવાન જયારે આવે તો એના આખા રસાલા સાથે આવે, એના પાર્ષદો સાથે આવે. તો તમે આ ચિત્રમાં જોઈ શકો છો, સેન્ટરમાં છે ચૈતન્ય મહાપ્રભુ છે, એમની એક સાઈડ નિત્યાનંદ પ્રભુ સાક્ષાત બલરામનો અવતાર, પછી અદ્વૈતાચાર્ય સદાશિવ અને વિષ્ણુનો અવતાર છે, રાધારાણીનો અવતાર છે, ગદાધર પંડિતજી અને શ્રીવાસાજી એ છે નારદ મુનિનો અવતાર. તો આપણે જે માળા કરીએ ને એની પહેલા પંચતત્વ મંત્ર બોલીએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. અને પછી આપણે બોલીએ છીએ હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ મહામંત્ર છે જાપ એનો કેવી રીતે કરવો? તો એની જે માળા છે, તુલસીની માળા હોય, પહેલી આંગળી જે આપણી હોય ને એ ટચ ન થવી જોઈએ. પહેલી આંગળી જે છે ને એ ઈગોની આંગળી કહેવાય, અહંકારની કહેવાય, મિથ્યા અહંકાર. એટલે આપણે આવી રીતે એને તુલસીની જે માળા હોય એને આવી રીતે પકડતા હોઈએ છીએ. અને આને જે છે ને અકર્મ કહેવાય છે. બધા અલગ અલગ જે આપણે જોયું ને, વિકર્મ આપણે જોયું પાપ, પછી આપણે સકામ કર્મ જોયા બધા, નિષ્કામ કર્મ, અને છેલ્લે અકર્મ. અકર્મ એટલે કે જે કર્મ કરવાથી આપણે બંધાતા નથી. તો એ જે છે એ શું છે? ભગવાનના નામનો જપ કરો. તો ભગવાનના નામનો જપ ક્યાં કરી શકાય? ઘરે ઘરે જઈને કરી શકાય, પરિવારની સાથે કરી શકાય, શેરીઓમાં જઈને કરી શકાય. તમે ઘણા બધા ઇસ્કોનના ડિવોટીઝને જોયા હશે, હાથમાં મૃદંગ ને તબલા ને લઈ અને શેરીઓમાં ફરતા હોય, વિડીયોઝ તમે યુટ્યુબ ઉપર જોયા હશે. તો આવી રીતે આપણે ભગવાનના નામનો જપ છે બધી જગ્યાએ કરી શકીએ, ઘરે કરી શકીએ, પરિવારની સાથે કરી શકીએ. તમારામાંથી ઘણા બધા લોકો જે આખા ફેમિલી સાથે ક્લાસ એટેન્ડ કરે છે, આવી રીતે ઘરની અંદર, શેરીઓમાં, ફેમિલી સાથે, જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે કરી શકીએ, દિવસે કરી શકીએ, રાતે કરી શકીએ. કળિયુગનો મંત્ર છે. બીજા પણ ઘણા બધા મંત્રો છે, પણ હરે કૃષ્ણ મહામંત્ર શું કામ કળિયુગમાં? કેમ કે બીજા બધા વૈદિક મંત્ર છે. ગાયત્રી મંત્ર છે, ખૂબ જ પવિત્ર મંત્ર છે, સારું જ છે મંત્ર. પણ એની પાછળ, એ બધા મંત્રની પાછળ છે ને બધી એનું ફોલો કરવું પડે, એના પ્રોટોકોલ ફોલો કરવા પડે. પૂર્વ દિશામાં બેસીને, ભગવાનની સામે બેસીને, દીવો પ્રગટાવીને કરવાના, પદ્માસનની મુદ્રામાં કરવાના, સૂચિ પાડવી પડે, મતલબ કે સ્વચ્છતા પાડવી પડે, ઘણું બધું ફોલો કરવું પડે. કળિયુગમાં આ બધું અઘરું થાય, પોસિબલ ન થાય. તો હરે કૃષ્ણ મહામંત્ર છે કળિયુગનો મંત્ર છે. ચાલતા ચાલતા પણ કરી શકાય. તમે જોયા હશે ઘણા બધા ઇસ્કોનના ડિવોટીઝ હોય આવી રીતે બીડ બેગ લઈને જ ફરતા હોય, રસ્તામાં ચાલતા ચાલતા છે તો મંત્ર કરી શકાય. ઓફિસ જતા હો, તમે બસમાં હો, ટ્રેનમાં હો તો કરી શકો, એરપોર્ટ ઉપર તમે બેઠા હો, વેઇટિંગ લોન્જમાં, તો એમાં પણ કરી શકો. તો આ કળિયુગનો મંત્ર છે, ગમે ત્યારે કરી શકાય. અમુક મંત્ર હોય, માન લો કે સંધ્યાકાળ પછી તમે ન કરી શકો, સૂર્યાસ્ત પછી ન કરાય. આમાં એવું નથી, તમે 24 કલાક ગમે ત્યારે કરી શકો, એની ટાઈમ ચાલતા ચાલતા કરી શકો, નાયા વગર કરી શકો. શું વાત કરો છો? હા, નાયા વગર પણ કરી શકાય, નો પ્રોબ્લેમ. તો આને ફોલો કરવા માટે કોઈ હાર્ડ પ્રોટોકોલ જ નથી, કેમ કે આ કળિયુગ છે. ભગવાનને ખબર હતી કળિયુગમાં જો બધા સ્ટ્રિક્ટ રૂલ્સ લઈ આવશું તો કોઈ ફોલો જ નહીં કરી શકે. એટલે આમાં બધી જ છૂટ છે. હા, ખાલી એક બટ નેચરલ છે કે આપણે ટોયલેટની કે અંદર હોય ત્યારે એને ન કરી શકાય. બાકી કોઈ પણ જગ્યાએ, કોઈ પણ કન્ડિશનમાં તમે ચાલતા, બેઠતા, ઉઠતા, બેઠતા, સૂતા આ મંત્ર કરી શકો. તો આજના જે ચેપ્ટરના છે બે સૌથી મોટા ટેક અવે છે એ છે, એક, આપણે જે કંઈ પણ ભોજન લેશું એ ભગવાનને ધરાવેલું જે હશે એ જ પ્રસાદ લેશું. અને સેકન્ડ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ કરશું. તમારામાંથી જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લોકો આવતીકાલે
આ બધાની સાથે હરે કૃષ્ણ મહામંત્રના ચેન્ટિંગમાં જોડાઈ શકે છે. 7:30 વાગે આપણે શ્લોક પઠન માટે મળીએ છીએ અને 8 વાગે ક્લાસ ચાલુ થાય છે. તો 8:05 થી આપણે માળા શરૂ કરીશું. એક માળા કરતા કેટલી વાર લાગે? 6 થી 7 મિનિટ લાગે. શરૂઆતમાં કદાચ નવા હો તો 8-10 મિનિટ લાગે. અધરવાઇઝ 6 થી 7 મિનિટની અંદર એક માળા થાય. તો thank you very much for joining. With this we conclude today's chapter number 3. Vancha kalpatarubhyascha krupa sindubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namah. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. બધા જ લોકો મારી સાથે બે હાથ ઊંચા કરી વિડિયો ઓન કરીને ભગવાનના શરણાગતિ પ્રણામ કરશું. ઊંડો શ્વાસ લેશું, હવા ભરશું ફેફસામાં અને એકદમ ઊંચા અવાજે આજુબાજુ બધાને ખબર પડી જાય જોઈએ કે આમના ઘરમાં કંઈક ભગવદ ગીતાનું પઠન થતું લાગે છે. યસ એવરીબડી, બે હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે કૃષ્ણ પ્રભુજી. વેરી મચ એવરીબડી. હરે કૃષ્ણ બધાને. જતીન શર્માજી, મલાઈ ત્રિવેદીજી, દીપા ગોહિલજી, દીપિકાજી અને દીપિકાજીની સાથે રેયાંશ પટેલજી, યસ, સુધાજી, વિક્કીજી, સુલોચના શુક્લાજી, દીપેશ દોલરિયાજી નવસારીથી, મૃદુલા ભટ્ટજી, પ્રિયંકા લિંબાચિયાજી, મહેશ કાપડિયાજી ફ્રોમ યુકે, કાજલજી, શરદ વ્યાસજી, ગીતા જોટવાજી, જયેશ સાપરિયાજી ફ્રોમ સુરત, જયશ્રી કાપડિયાજી, રાજ પટેલજી ફ્રોમ મોરબી, વિરાજ પટેલજી, ભૂમિકાજી અને કનિષ્કાજી, ભૂમિકા જાદવજી, નરેન્દ્ર કુમાર ચૌધરીજી, ભાવનાજી, દિવ્યાજી ફ્રોમ પ્રભુજી પ્રણામ. હરેશજી, લક્ષ્મીકાંત પુરોહિતજી અને એ સિવાય પણ જે લોકો બધા કિંજલજી, યુવરાજસિંહજી, દર્શિત પટેલજી અને વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. 3 દિવસની યાત્રા પૂરી થઈ છે. મારા શિક્ષા ગુરુ ધર્મેશ્વર પ્રભુ મને કહેતા હતા કે જે લોકો 6 દિવસ ટકી જાય ને એ લોકો 18 દિવસ ટકે. હજી 3 દિવસ અઘરા છે. તમે જોયું વિકેટ પડવાની શરૂઆત થઈ ગઈ. પહેલા દિવસે આપણે વી વર ક્લોઝ ટુ 90-100 પીપલ. પછી બીજા દિવસે થોડાક ઓછા થાય, ત્રીજા દિવસે એનાથી વધારે ઓછા થાય, ચોથા દિવસે તો પછી છે ને બધા પાપવાળા ભાગી જાય. આ શું કે છે, પાપ ખાવો છો તમે? આવું કે નહીં, અમે તો આપણે આવું કોઈ નથી કરવું, ભગવાનને ભોગ ભોગ ધરાવવાનો આપણે ન ફાવે ભાઈ. આપણે તો જે ખાતા હશું એ જ ખાશું. એટલે થોડાક ઓછા થઈ જાય, પછી 4-5 ધીમે ધીમે ઓછા થઈ જાય. 6 અધ્યાય સુધી જે છે માયાદેવી છે પોતાના પૂરેપૂરા પેલા પ્રયત્ન કરે કે ભાઈ આને મારે ભગવાનથી દૂર કેવી રીતે કરવું. પણ જે લોકો 6 દિવસ ટકી જાય ને એ 18 દિવસ પૂરા કરે. એટલે ભગવાનને હું પ્રાર્થના કરીશ કે તમને બધાને સદબુદ્ધિ આપે અને શક્તિ આપે કે તમે 6 દિવસ પૂરા કરો. અને જો